नमो विग्रहाय नमो अरिहंतानं नमो अरिहंतानं नमो सिद्धानं नमो सिद्धानं नमो आयरियानं नमो आयरियानं नमो वत्सायानं नमो वत्सायानं नमो लोए सर्वसाहुणं नमो लोए सर्वसाहुणं ऐसो पंच नमुकारो ऐसो पंच नमुकारो सब पावपनासनो सब पावपनासनो मंगलानंच सव्येसे मंगलानंच सव्येसे परमं हवै मंगलम परमं हवै मंगलम ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय ओम नमः शिवाय जय सच्चिदानंद जय सच्चिदानंद प्रत्यक्ष दादा भगवान ने साक्षी है प्रत्यक्ष दादा भगवान ने साक्षी है वर्तमाने महाविदेय क्षेत्र में विचरता वर्तमाने महाविदेय क्षेत्र में विचरता तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु वात्सल्य मूर्ति श्री दादा भगवान ने वात्सल्य मूर्ति श्री दादा भगवान ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु 33 कोटि देवी देवताओं ने 33 कोटि देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु वितराग शासन देव देवियों ने वितराग शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु निष्पक्षपाती शासन देव देवियों ने निष्पक्षपाती शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु आ क्षेत्र ना रक्षक देवी देवताओं ने आ क्षेत्र रक्षक देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु आखा ब्रह्मांड ना जीव मात्र ना रियल स्वरूप ने आखा ब्रह्मांड ना जीव मात्र ना रियल स्वरूप ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु जगत भर ना संत पुरुषों नु योग बल जगत भर ना संत पुरुषों नु योग बल जगत भर ना सत पुरुषों नु योग बल जगत भर ना सत पुरुषों नु योग बल अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योग बल अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योग बल समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो अने कल्याण करवानु निमित्त बनवानी अने कल्याण करवानु निमित्त बनवानी हम सौ महात्माओं ने हम सौ महात्माओं ने परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो जगत ना सर्व जीवो सुख अने शांति ने पामो जगत ना सर्व जीवो सुख अने शांति ने पामो जगत ना सर्व जीवो समाधान ने पामो जगत ना सर्व जीवो समाधान ने पामो जगत ना सर्व जीवो मोक्ष ने पामो जगत ना सर्व जीवो मोक्ष ने पामो जगत कल्याण हो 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 निज स्वभाव से सद्गुरु निज स्वभाव से सद्गुरु अगुरु लघु सर्वज्ञ है अगुरु लघु सर्वज्ञ है सूक्ष्म तमा सीत परम गुरु सीत परम गुरु सत्यम निष्ठ
निश्चय भंग है, सत्यम निश्चय भंग है। तैत्रिस कोटि देवगण, तैत्रिस कोटि देवगण। विश्वहितार्थे स्वागतम्, विश्वहितार्थे स्वागतम्। जग कल्याण का यज्ञ में, जग कल्याण का यज्ञ में। मंगलमय दो आशीषम्, मंगलमय दो आशीषम्। सिद्ध स्वरूपी मूर्तमो, सिद्ध स्वरूपी मूर्तमो। गलती भूल को माफ दो, गलती भूल को माफ दो। व्यवहारे सदबुद्धि हो, व्यवहारे सदबुद्धि हो। निश्चय में अभिवृद्धि दो, निश्चय में अभिवृद्धि दो। जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद। हे श्री पद्मावती माँ, हे श्री पद्मावती माँ, हे श्री चक्रेश्वरी माँ, हे श्री चक्रेश्वरी माँ। हमें सब आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी, हमें सब आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी, अने प्रार्थना करिए छे के, अने प्रार्थना करिए छे के, हम सर्वे महात्माओं ने, हम सर्वे महात्माओं ने मोक्ष मार्ग ने लायक, मोक्ष मार्ग ने लायक अने सहायक संजोगो, अने सहायक संजोगो प्राप्त थाओ, प्राप्त थाओ, प्राप्त थाओ, प्राप्त थाओ, प्राप्त थाओ, प्राप्त थाओ। हे श्री अम्बे मा, हे श्री अम्बे मा, हे श्री भद्रकाली मा, हे श्री भद्रकाली मा। हमें सौ आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी, हमें सौ आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी, अने प्रार्थना करिए छे के, अने प्रार्थना करिए छे के प्राप्त मन वचन काया थी, प्राप्त मन वचन काया थी आ जगतना कोई पण जीव ने, आ जगतना कोई पण जीव ने किंचित मात्र पण दुख न थाय, किंचित मात्र पण दुख न थाय। एवी श्यादवाद वाणी, एवी श्यादवाद वाणी, श्यादवाद वर्तन, श्यादवाद वर्तन, अने श्यादवाद मनन करवानी, अने श्यादवाद मनन करवानी। परम शक्ति आपो, शक्ति आपो। जय सच्चिदानंद, जय सच्चिदानंद। जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद। गुलाब छोटा करना तो बताओ, छिलने पर करा प्लास्टिक नहीं थैली आप जो उसमें गुलाब छोटा पड़ा अरे डाल दी। जय सच्चिदानंद सर्वे, जय सच्चिदानंद, जय सच्चिदानंद स्वामी जी। अध्यात्म विज्ञान आ जगत समक्ष विज्ञान तरीके रजू करवा नी अंदर हजू तो अमारा जीवन नी पापा पगले छे, एटले के शुरुआत छे। जेम जेम समय बीतो जसे, जेम जेम साइंटिस्टो विचारको थिंकरो आवता जसे,
તેમ તેમ આ વિજ્ઞાન એની સોળે કળાએ ખીલશે અને અમને એ બાબત માટે સંપૂર્ણ આત્મવિશ્વાસ છે કે આ વિજ્ઞાન આ કળિયુગનું સર્વશ્રેષ્ઠ વિજ્ઞાન તરીકે ખુલ્લું થઈ રહ્યું છે. ભારત વર્ષની અંદર અને વિદેશોની અંદર હજારો લાખો અને કરોડો વ્યક્તિઓ આ વિજ્ઞાનને ઝંખી રહ્યા છે, પણ જ્યાં સુધી પુણ્ય પાકે નહીં ત્યાં સુધી આ વિજ્ઞાન ભેગું થાય નહીં. અને જે જે લોકો આ વિજ્ઞાન ભેગું નથી થતું છતાં પણ જે લોકો પોતે આ વિજ્ઞાન ઉપર શંકા કરે છે એ પોતે પોતાના જ જીવનમાં અંતરાય ઉભા કરી રહ્યા છે. અમને એવા જીવો માટે કરુણા છે કે હે ભગવાન, હે અંતર્યામી પરમાત્મા, સર્વને સદબુદ્ધિ આપજો. આવું આ અદ્ભુત વિજ્ઞાન જે ઇતિહાસની અંદર ફોર્મેટ થી મુક્ત રીતે વ્યક્ત થઈ રહ્યું છે, આવું આ અદ્ભુત વિજ્ઞાન જેમ જેમ મુમુક્ષુઓ, જિજ્ઞાસુઓ, થિંકરો, સાયન્ટિસ્ટો, યોગીઓ, આચાર્યો, જ્ઞાનીઓ એટલે કે શાસ્ત્ર જ્ઞાનીઓ જે જે લોકો આ વિજ્ઞાન સાંભળશે એ લોકોને ખબર પડશે કે ખરેખર આધ્યાત્મ વિજ્ઞાન જે આપણે સમજતા હતા ઇટ ઇઝ ટુ ડિફિકલ્ટ, વાસ્તવમાં ઇટ ઇઝ ટુ સિમ્પલ છે, અઘરું નથી. પણ આ અનુભવી સાયન્ટિસ્ટ મળવો એ દુર્લભ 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 છે, અને ખાસ કરીને કળિયુગમાં એ એક્સેપ્શનલ કેસ તરીકે હોય છે. અને પાછું એક્સેપ્શનલ કેસ તરીકે તો હોય, પાછું પ્રેઝન્ટેશનના સંજોગો પાછા લાયા ના હોય તો સાયન્ટિસ્ટ હોય તોય પણ રજૂ ના કરી શકે. એટલે કેટલી બધી વસ્તુઓ ભેગી થાય ત્યારે કાર્ય થાય છે. કોઈ એક વ્યક્તિ પોતે પોતાની સ્વતંત્ર શક્તિથી આ દુનિયામાં કંઈ જ કરવાને સમર્થ હોવા છતાં પણ સ્વતંત્ર નથી. માટે કુદરતે કંઈક લાયકાત જોઈ હશે આ પ્રકૃતિમાં, અને માટે સંજોગ પણ કુદરત જ આપે છે. અને જેમ જેમ આ વિજ્ઞાન વિશ્વની અંદર જેમ ફેલાઈ રહ્યું છે ધીમી પણ મક્કમ ગતિથી, એવું આ અદ્ભુત વિજ્ઞાન આજે વિશ્વની અંદર એની ઉત્તમ દશાએ લોકોને લઈ જવા માટે સામર્થ્ય રૂપે વ્યક્ત થઈ રહ્યું છે. આવું આ વિજ્ઞાન આપણને બધાને મળ્યું છે. વિજ્ઞાનની વિશેષતાઓ તો મેં સમય સમય બધી બતાવી છે, અને એ વિજ્ઞાનની વિશેષતામાં એક વિશેષતા એ છે કે અહીંયા કોઈને ફોલોઅર્સ બનાવવામાં નથી આવતા, કારણ કે ફોલોઅર્સ એ ગુરુ શિષ્યનો માર્ગ છે. અહીંયા આગળ હું પોતે સ્પિરિચ્યુઅલ સાયન્ટિસ્ટ છું અને તમને સાયન્ટિસ્ટ બનાવવા આવ્યો છું, એટલે એક જ લેવલ છે, ફક્ત તમારી બિગિનિંગ છે અને અમારું ટોપ લેવલ છે, આટલો જ ફેર છે. એટલે કે પણ સ્પિરિચ્યુઅલ સાયન્ટિસ્ટ બધાને જ કહેવાય જે જે લોકો આ વિજ્ઞાન સાંભળે છે, સમજે છે, ઉપયોગ કરે છે, અનુભવ કરે છે, જે લેવલે કરતા હોય એ બધા જ સ્પિરિચ્યુઅલ સાયન્ટિસ્ટો છે. અને વિશ્વની અંદર ભારત વર્ષની અંદર હજારો વર્ષ પછી આવા સ્પિરિચ્યુઅલ સાયન્ટિસ્ટો તૈયાર કરવાના સંજોગો ઉપસ્થિત થઈ રહ્યા છે. બાકી એક સાયન્ટિસ્ટ હોવો એ પણ અતિ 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 દુર્લભ છે. અને આજે હજારો વૈજ્ઞાનિકો, સ્પિરિચ્યુઅલ વૈજ્ઞાનિકો તૈયાર થઈ રહ્યા છે. ભૌતિક વૈજ્ઞાનિકો તો
આ દેશમાં અને આ દુનિયામાં અનેક પ્રકારના હતા છે અને રહેવાના, પણ આધ્યાત્મ વિજ્ઞાનીઓ આટલા બધી સંખ્યામાં ઇતિહાસમાં પાક્યા નતા. ત્યાં કળિયુગની અંદર જે જે વ્યક્તિઓની ઉત્તમ પ્રકારની ભાવના હશે કે મારે હું જે કઈ ધર્મ સંપ્રદાય ક્રિયાકાંડ ના એક વર્તુળમાં હું જે ફસાઈ ગયો છું અને એનાથી બહાર જવાનો માર્ગ મને કોઈ મળતો નથી, જો મળે તો મારે અવશ્ય જવું છે, આવી જે શોધખોળ કરવા વાળા હતા, આ જગતનું સનાતન સત્યને પામવા વાળા હતા, આ જગતનું સનાતન સત્ય મારે જેમ છે તેમ સમજવું છે એવા અનુભવી પુરુષને ખોળવા વાળા હતા, એ બધા જીવોનું આ કળિયુગની અંદર પણ આ આધ્યાત્મ વિજ્ઞાન દ્વારા કામ નીકળી જવાનું છે. અને માટે આ વિજ્ઞાન એની ટોચ ઉપર જઈને ખુલ્લું થશે અને વિશ્વને ભવિષ્યની અંદર હજારો વર્ષ સુધી માર્ગદર્શન આપશે કે આધ્યાત્મ વિજ્ઞાન જેને લોકો ડિફિકલ્ટ કહે છે, સાધુ સંતો અને સંન્યાસીઓ, એ ઈઝીમાં ઈઝી છે એ જગતને ખબર પડશે. કારણ કે વિજ્ઞાન અઘરું હોઈ શકે નહીં, વિજ્ઞાન તો સિદ્ધાંત ઉપર આધારિત છે અને તમે જો સિદ્ધાંતને સમજો તો વિજ્ઞાનના બધા સિદ્ધાંતો કુદરતી કાનૂન ઉપર આધારિત છે, અપરિવર્તનશીલ છે, ક્યારે કોઈ કાળે બદલાતા નથી. અને માટે જો એ સિદ્ધાંતો જો આત્મસાત થઈ ગયા તો આ જગતનું સનાતન સત્ય સમજવું અનુભવવું આસાન થઈ જાય છે. પરંતુ સામાન્ય રીતે આ જગતની અંદર સનાતન સત્ય કહેવામાં નથી આવતું, પણ સનાતન સત્ય અને વ્યવહાર સત્યને મિક્સ કરીને કહેવામાં આવે છે, એટલે વિજ્ઞાન વિજ્ઞાન રૂપે ખુલ્લું થતું જ નથી. અને માટે જે વર્ગને આ પ્રાપ્ત થાય છે એ કાયમ માટે બચારા કન્ફ્યુઝ રહે છે. એ કન્ફ્યુઝન દૂર કરવા માટે આ આધ્યાત્મ વિજ્ઞાન માત્ર વિજ્ઞાન સ્વરૂપે પ્રગટ થઈ રહ્યું છે. અને આ વિજ્ઞાનની વિશેષતા એ છે કે જેમાં રિલેટિવ સત્યને જ અજ્ઞાન કહેવામાં આવે છે, રિલેટિવ સત્યને અજ્ઞાન કહેવામાં આવે છે, અને મન વચન કાયની કોઈ પણ ક્રિયાને ઉદય કર્મ કહેવામાં આવે છે. પછી એ ક્રિયાનું ટાઇટલ કોઈ પણ કેમ ના હોય એને ઉદય કર્મ કહેવામાં આવે છે, એને કુદરતી રચના કહેવામાં આવે છે. એટલે આવું અદ્ભુત વિજ્ઞાન જે હાલ આ તમારા બધા સમક્ષ વ્યક્ત થઈ રહ્યું છે, એ વિજ્ઞાન જેમ જેમ જિજ્ઞાસુઓ મુમુક્ષુઓ અને સાયન્ટિસ્ટો ભેગા થશે એમ ખૂબ ઊંચાઈ ઉપર આ વિજ્ઞાન ખુલ્લું થવાનું છે. અને માટે મને એવું લાગે કે તમે બધા પણ એવા અદ્ભુત રીતે તૈયાર થાવ, તમે અદ્ભુત પ્રશ્ન પૂછો એનો પણ મને આનંદ થશે, એના નિમિત્તે અદ્ભુત હાઈ લેવલનું વિજ્ઞાન નીકળે. બીજું, તમે પણ સાયન્ટિસ્ટ તરીકે તમે જેટલું વિજ્ઞાન સમજ્યા છો એટલું તમારી અનુભવની ભાષામાં લોકોને શેર કરો, વિથ ઓન કોન્ફિડન્સ, વિધાઉટ ફિયર એન્ડ વિધાઉટ ઓનરશીપ ઓફ સાયન્સ. વિજ્ઞાનની માલિકી વગર ભય મુક્ત રીતે આખા જગતને વિજ્ઞાન શેર કરો. ને આ દુનિયામાં જન્મેલી પ્રત્યેક વ્યક્તિને કે જેને આ વિજ્ઞાન પ્રાપ્ત થયું છે, જેને આ વિજ્ઞાન સમજાયું છે, એ દરેક વ્યક્તિને પોતાનું અનુભવ વિજ્ઞાન નિષ્પક્ષપાતી રીતે અને કોઈ પણ જાતના ભૌતિક સ્વાર્થની અપેક્ષા વગર વહેંચવાનો પ્રત્યેક જીવનને પ્રત્યેક જીવને અબાધિત અધિકાર કુદરતે આપ્યો છે. એને રિસ્ટ્રિક્ટ કરવાની શક્તિ આ દુનિયામાં કોઈની નથી. માટે આવો આપણે સૌ આ આધ્યાત્મ વિજ્ઞાનને આજના દિવસે વિશેષતા કરીને, મને ઘણા બધા પૂછે છે કે આ સ્વામીજી આ જન્મદિવસ જે છે એને અમે કઈ રીતે ઉજવીએ, એવા પણ કેટલાકના ફોન આવ્યા. ત્યારે મેં કીધું કે આ જન્મદિવસને એક જ રીતે ઉજવો કે કેમ કરીને આ વિજ્ઞાન જગત સમક્ષ પહોંચે એના માટે હું શું કરી શકું છું, કમસે કમ સંકલ્પ તો કરો. આજના દિવસે તમે સંકલ્પ કરશો કે આ મારે વિજ્ઞાન પહોંચાડવા માટે હે અંતર્યામી પરમાત્મા મને શક્તિ આપો, મને જ્ઞાન આપો, દર્શન આપો, ચારિત્ર આપો, સંજોગો આપો, આટલી પ્રાર્થના કરશો તો એ મને એમ લાગે છે કે આ જન્મદિવસની જે ઉજવણી છે એ સફળ થઈ ગણાશે.
कारण के आपणु मिशन कोई व्यक्ति ने प्रोजेक्ट करवानु, कोई व्यक्ति ना व्यू पॉइंट ने प्रोजेक्ट करवानु, कोई धर्म क्रिया के संस्था ने प्रोजेक्ट करवानु, कोई मंदिर के मंत्र ने प्रोजेक्ट करवानु, ये आपणो विषय नथी। पण आपणो विषय छे आ जगत नु सनातन सत्य जे कुदरती कानून पर आधारित छे अने जेम छे तेम जगत समक्ष रजू करवुं, ने एना माटे तमाम प्रकारनु ज्ञान दर्शन चारित्र એટલે કે અનુભવ અને લોકોને પહોંચાડવા માટેના સંજોગો એ આપણને પ્રાપ્ત થાય એવી અંતર્યામી પરમાત્માને અને કુદરતને આપણે સૌ પ્રાર્થના કરીએ છીએ। તો આવો આપણે સૌ આધ્યાત્મ વિજ્ઞાનને ફરી પાછા અંતરથી વિશાળ રીતે ડીપલી બ્રોડલી સમજવા પ્રયત્ન કરીએ। જય સચ્ચિદાનંદ। સચ્ચિદાનંદ આપના ચરણોમાં કોટી કોટી પ્રણામ, દંડવત પ્રણામ, મારા સ્વીકાર કરજો। અને હવે કાલે બહુ પ્રશ્ન એવો છે કે કાલે આપણે બહુ સરસ જ્ઞાન અજ્ઞાન અને ડેવલપમેન્ટની જે થયો સત્સંગ એમાં બહુ સરસ થયો, એટલે મારું જે લેસન છે એ મારે થોડું ક્લિયર કરવું હતું। એટલે જ્ઞાન અને અજ્ઞાન અને ડેવલપમેન્ટ આ ત્રિશંકી દશા છે એની અંદરમાં આ જે જ્ઞાન અને અજ્ઞાન એ તો આમ ખરેખર તો તમે કેટાલિસ્ટ જેવો કહો છો એવું મને લાગે કે કેટાલિસ્ટ તરીકે જ કામ કરે, પણ એનો ઉપયોગ થાય છે પછી એ કામ કરે છે એવું મને સમજાય છે। જ્ઞાન અને અજ્ઞાન એ આમ કેટાલિસ્ટ તરીકે કામ કરતું હોય એવું લાગે, પણ જે ડેવલપમેન્ટ નો ઉપયોગ છે બોલો હેલ્પ લઈએ છે અને આત્મા કેટાલિસ્ટ છે, આત્મામાં કશું થતું નથી। કે જેની હાજરી વગર પ્રવીણચંદ્ર પ્લીઝ તમે વિડિયો કરજો। જય સચિદાન ક્યાં છે પ્રવીણ ચંદ્ર? તમને અનમ્યુટ કરવાનું કહ્યું છે પણ કરતા નથી। પ્રવીણભાઈ તમારું અનમ્યુટ કરો। ભારતીબેન સચિદાનંદ સ્વામીજી, જય સચ્ચિદાનંદ સ્વામીજી, જન્મદિવસની બહુ શુભકામનાઓ દાદાની, દાદાના આશીર્વાદ વર્ષી રહે તમારા પર। મને પૂછ્યું હતું કે સ્વામીજી, મને પૂછ્યું હતું કે ઘણા લોકો એટલું ભગવાનનું નામ લે છે ને એટલું છે તેમનું ડેવલપમેન્ટ વધારે છે, પણ અહંકાર પણ એટલો જ વધારે હોય છે એમનો। અહંકાર એટલો વધારે હોય છે ને કે લોકો વાત કરે ને આપણી સાથે એ પણ એકદમ તુચ્છથી વાત કરતા હોય છે એવી રીતના, તો મને કન્ફ્યુઝ થયો છે કે એમનો કેટલું આટલો અહંકાર એટલો આવી ગયો છે। ભગવાનનું નામ લે તો આપણો અહંકાર ઓછો થતો જાય ને તેમ અહંકાર વધતો કેમ જાય છે લોકોનો? આપણે તો કઈ જોવાની જરૂર નથી, આપણે ખાલી પ્રાર્થના કરીએ કે હે પરમાત્મા સર્વને સદબુદ્ધિ આપો અને અમને એની સાથે સંભાવે નિકાલ કરવાની શક્તિ આપો। ઓકે ભલે, જય સચિદાનંદ। અહંકારમાં વધ્યો ઘટ્યો સ્ટ્રોંગ છે, માઇન્ડ છે, એમાં ઊંડા ઉતરવું નથી, પણ આપણને લાગે કે આ એનું પ્રગતિ ઉધઈ જાય છે અથવા તો એની પ્રગતિ અવળે માર્ગે જઈ રહી છે લાગે, તો આપણે અંદરથી આત્મભાવ કરો કે હે અંતર્યામી પરમાત્મા મને બધાની સાથે
जसवंती बेन स्वामी जी कोटी कोटी वंदन आपनु जे आ विज्ञान आपे जे जगत समक्ष व्यक्त कर देख लीधो छे एमा अम सौ महात्माओ पार्टिसिपेंट थईने जगत सुधी पहोंचाड़िए एवी अमारी भावना छे तो आप अम सर्वने शक्ति आपजो बस एज जय श्री केवू छे तारू नथी बेड जय श्री सच्चिदानंद બસ આજે ફક્ત આપના દીર્ઘાયુ માટે પ્રાર્થના અને અમને આશીર્વાદ આપો કે અમે અમારા મિશનમાં આગળ વધી શકીએ જય શ્રી કૃષ્ણ આપણું આપણા બધાનું મિશન એક જ છે આપણે જે પામ્યા છે આપણે જે અનુભવી રહ્યા છે અને આપણે જે અનુભવના માર્ગે આગળ વધી રહ્યા છે એવું પ્રાપ્ત અને અનુભવ જગતના લોકોને થાય માટે હે પરમાત્મા અમને શક્તિ આપો હે શાસન દેવ દેવતાઓ અમને શક્તિ આપો કે આ વિજ્ઞાન નિષ્પક્ષપાતી વિજ્ઞાન જેમ છે તેમ જગતના લોકો સમજે પામે અને એ લોકો પણ આજે વ્યાધિ ઉપાધિમાં સમાધિ અનુભવે દેહાદ્યાસથી મુક્ત થાય અને પોતાના સ્વ સ્વરૂપ અને સ્વ સ્વભાવમાં સ્થિર થાય એવી હે પરમાત્મા અમ સર્વને શક્તિ આપો જય સચ્ચિદાનંદ બીજો કોઈ પ્રશ્ન છે નરેશભાઈ જય સચ્ચિદાનંદ સ્વામીજી કોટી કોટી પ્રણામ શરણોમાં બાર બાર દિન એ આયે બાર બાર દિલ એ ગાયે સ્વામીજી જી એ હજારો સાલ એ મેરી હે આરજુ હેપી બર્થડે સ્વામીજી હેપી બર્થડે સ્વામીજી બસ સ્વામીજી સતત સતત જાગૃતિ રહે એવા આશીર્વાદ આપો રમેશભાઈ ભરવટ દિલીપભાઈ હા જય સચ્ચિદાનંદ સ્વામીજી જય સચ્ચિદાનંદ પ્રભુ મારે એક પ્રશ્ન છે સંયોગ અને સંજોગ એમાં શું ફરક છે સંયોગ અને સંજોગ ભાષામાં કે બીજું કશું નથી ગામડી ભાષા છે ને કલી શુદ્ધ ભાષા છે અચ્છા સંજોગમાં કોઈ વિશેષ ગામડી ભાષામાં અપભ્રંશ બોલે સંજોગ બોલે અને આમ સંયોગ શુદ્ધ ભાષા છે ઓકે ઓકે થેન્ક યુ ભાષાની તક બીજું કશું પછી અવાજ આવશે પ્રભુ હલો જય સચ્ચિદાનંદ સ્વામીજી જય સચ્ચિદાનંદ હેપી બર્થડે હેપી બર્થડે ખુશી વ્યક્ત કરવાની હતી જય સચ્ચિદાનંદ આપની હેલ્થ આપની બધાની પ્રાર્થનાથી અને પ્રયત્નથી મારી હેલ્થ બિલકુલ લગભગ સામાન્ય જેવી છે નામ લખ્યું છે જ્ઞાનવંત પ્લીઝ તમારી વિડિયો ચાલુ કરજો અને ફાલ્ગુની બેન જય સચ્ચિદાનંદ સ્વામીજી જય સચ્ચિદાનંદ
સ્વામીજી આજે આપના જન્મદિવસના નિમિત્તે આપના ચરણોમાં અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરું છું અને બસ આપને માટે ખૂબ દિલથી પ્રાર્થના કરી છે સ્વામીજી કે અનંત અવતારોથી દેવદેવની પરોક્ષ ભક્તિ કરી છે આ જન્મમાં આ ભાવમાં આપ જ્ઞાની પુરુષના નિમિત્તે અંતર્યામી પરમાત્માનું ભાન થયું છે એ માટે આપના ખૂબ ખૂબ ઋણી છીએ સ્વામીજી બસ અને એક નાનકડી ચાર પંક્તિ કેવી છે આપનો જન્મદિવસ અહીં ભરતે અમ મહાત્માઓ મનાવી રહ્યા છીએ અને દેવલોકમાં દેવદેવીઓ પણ કેમ કે આપ જગત કલ્યાણના માર્ગે વિચરો છો નિષ્પક્ષપાતી દેવદેવીઓ રક્ષા કરશે આપની તંદુરસ્તીની અને સારી રાખશે આપની આયુષ્યને વિતરાગ શાસન દેવદેવીઓ પણ હર પળે વિજ્ઞાનનો ઉપયોગ કરી શકે એવા સંયોગો પૂરા પાડશે આપને કેમ કે આપ કરી રહ્યા છો જગત કલ્યાણ યજ્ઞ જગત કલ્યાણ કરી સ્વકલ્યાણ કરવા અવતર્યા છો આપ ભરત ક્ષેત્રે જય સચ્ચિદાનંદ સ્વામીજી જય સચ્ચિદાનંદ બોલો જ્ઞાનચંદ જય સચ્ચિદાનંદ સ્વામીજી જય સચ્ચિદાનંદ આપકો કોટિ કોટિ નમસ્કાર ઓર આપકે જન્મ દિવસ પર બહોત બહોત શુભકામનાએ અભી આપ બહાર કા પ્રોગ્રામ બનાઓ હિન્દુસ્તાન હિન્દુસ્તાન મેં તો જય સચ્ચિદાનંદ રેખાબેન યુએસએ જય સચ્ચિદાનંદ સ્વામીજી જય સચ્ચિદાનંદ કોટી કોટી વંદન અમારું અમારું આયુષ્ય આપને મળે આપણા જન્મ જગત કલ્યાણના મિશનમાં અમે સહયોગી બની શકીએ તન મન ધનથી એવું અમને જ્ઞાન દર્શનને ચારિત્ર પ્રાપ્ત થાઓ સ્વામીજી આપના થકી અમને ખૂબ જ જ્ઞાન ખુલ્લું થયું છે ખરેખર અને તમારા જેવું જ્ઞાન દર્શન અમને પ્રાપ્ત થાઓ તમારા જેવું સેપરેશનનું વિઝન અમને મળો કે નિરંતર અમે આ જ્ઞાનમાં રહીએ અને જગત કલ્યાણની અંદર સહયોગી બનીએ તન મન ધનથી બધી રીતે આપનું ખૂબ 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 કોટી કોટી વંદન છે ખૂબ આશીર્વાદ આપો સ્વામીજી છેલ્લે દર્શન થતા નથી વિડિયો જય સચ્ચિદાનંદ અને જન્મદિન ની હાર્દિક શુભેચ્છા મારો આ પ્રશ્ન છે આ ડેવલપમેન્ટ બદલ છે એ કાલે જે હું આજે સમજુ છું મને એમાં એક બરોબર છે કે નહીં એટલું કે અમે જયારે અમે પુરુષાર્થ લેવલ પર આ એફર્ટ કરતા આજે સમજણનું કરીએ છે એમાં 100% થાય પછી આવતા ભાવે એ સહજ રીતે અમને એપ્લાય એપ્લિકેશનનું આવે બરોબર તો આ એપ્લિકેશનનું જયારે આવે ત્યારે આમાં લાયક અને સહાયક સંજો હોવા છતાંય ભાવિકમાં બંધાઈ શકે લાયક અને સહાયક અમને સંજોગો પણ પ્રાપ્ત થતા હોય છતાંય અજ્ઞાન નો યુઝ એવો ભાવિકર્મ બંધાઈ શકે કે છેલ્લું વાક્ય તમારું પ્રશ્ન સમજાયું નથી કેચઅપ થતો નથી મારે આ પૂછવું છે એક મિનિટ પ્રશ્ન છે કે આપણે વાત થઈને કે નરક ગતિનું અથવા સ્વર્ગ ગતિનું ભારી કર્મ બંધાઈ શકે તો મારે આ પ્રશ્ન છે કે આપણો નાયક અને સહાયક સંજોગ હોય તોય બંધાઈ શકે આટલું સહાયક સંજોગો માંગો છો એ મુક્ત માર્ગ માં આવશે અને તમે જ્યાં ચૂકી ગયા ત્યાં તો તમે જેવું બીજ નાખશો એવું કુદરત તમને પણ આપશે એ તો કોમન વસ્તુ છે ને એ સંજોગો હોય છતાંય થઈ લાયક અને સહાયક પણ આપશે અને સામે સામે તમે જો કોઈ બીજ નાખ્યું હશે અજ્ઞાનતાએ કરીને તો ના કહેવાય પણ ઉપયોગે કરીને અને જે તમારું અગાઉ ડેમોલિશ કરવાનું બાકી છે એના આધારે એનો ઉપયોગ કર્યો હશે તે જે બીજ પડ્યું હશે એને તો કુદરત ફળ આપવાનું જ છે તમે તાત્પર્ય સમજી જાઓ કે તમે
તમે સંસારને ભોગવવા લાયક કોઈ બીજ નાખી દીધું અને એને ભોગવવા માટે તમારે પશુ યોનિમાં લઈ જતીમાં દેવલોકમાં જવું પડે, એનાથી ગભરાવાની સહેજ પણ જરૂર નથી. કારણ કે એ સંજોગો ખાલી પરિણામ સ્વરૂપે છે. મનુષ્ય ભાવમાં આપણું જે ડેવલપમેન્ટ છે એમાંથી કશું માઇનસ થવાનું નથી, નરક ગતિમાં જઈએ તો પણ. સો ધેટ ઇઝ ધ બેસ્ટ એન્ડ ગુડ સોલ્યુશન ફોર ઓલ ઓફ અસ. બાકી કર્મના આધારે ગમે ત્યાં જવું પડે તો મહાન પુરુષોને જવું પડે છે, એમાંથી ગભરાવાની જરૂર નથી. એ પ્રાકૃતિક વસ્તુ છે, કુદરતી રચનાની વસ્તુ છે, એ આપણે ગભરાવાની જરૂર નથી એમાં. બરોબર. જય સચ્ચિદાનંદ સ્વામીજી. જય સચ્ચિદાનંદ સ્વામીજી, આવાજ આ રહી? હાજી, એ શુભ હૈ, ક્યુકી અનંત જીવ અવતાર લેતે હૈ ઓર એસે હી ચલે જાતે હૈ. ઉનકો પતા હી નહીં હોતા ઉનકે જીવન કા પર્પસ કે આખિર વો ક્યું આયે હૈ ઓર વો સમજ નહીં પાતે. લેકિન આપ જૈસે એક અનુભવી જ્ઞાની પુરુષ જો અનંત અવતારો સે ચલતે હુએ શાસ્ત્ર પર આ રહે હૈ તો ઉનકી કૃપા સે ઉનકી ઉનકી મહેનત સે અથક મહેનત સે હમકો ભી યે જ્ઞાન પ્રાપ્ત હુઆ. તો આપકા જન્મદિવસ હમારે લીએ તો બહોત હી શુભ હૈ, બહોત બહોત શુભ હૈ. આપકો હમારી હૃદય સે બહોત બહોત ધન્યવાદ ઓર કોટી કોટી શુભકામનાએ સ્વામીજી. જય સચ્ચિદાનંદ સ્વામીજી. નહીં સ્વામીજી, આપકો સિર્ફ શુભકામનાએ આપકો દેની થી ઓર ઇસ રાસ્તે પર હમ ચલે આગે બઢે ઓર ઇસ રાહ મતલબ ક્યુંકી બહોત સે જી આપને બર્થડે ની ખૂબ ખૂબ વિશેષ અમારા તરફથી અને આપની બધી ભાવનાઓ પૂરી થાય એવી જ અમારી પ્રાર્થના છે. બહુ બોલતા આવડતું નથી મને સ્વામીજી, પણ આપની બધી જ ભાવનાઓ પૂરી થાય એમાં જ અમારી પણ ભાવના આવી જશે એવું લાગે છે મને. અને બસ અમે લોકો આવી રીતના, મારું તો એક જ છે કે મને આ સાયન્સ સમજવું છે, એ સિવાય મને બીજું કઈ મનમાં નથી આવતું. તો એને માટે હું આપના આશીર્વાદ અમને આપો. આપનો જન્મદિવસ છે પણ માંગીએ છીએ અમે સ્વામીજી કે અમને આશીર્વાદ આપો. અને એ પણ છે, અને પછી જો નિમિત્ત અમે બની શકીએ તો એ પણ સારી વસ્તુ છે. પણ મને તો સાયન્સ સમજવાની બહુ જ અભિલાષા છે સ્વામીજી, તો એને માટે સાયન્સ પૂરું સમજાય એ જ અમને જોઈએ છે. અને આપને પણ ખૂબ અખંડ તંદુરસ્તી અને દીર્ઘાયુષ્ય તમારી ભાવના બધી પૂરી થાય એમાં જ અમારું આવી જશે બધું. એટલે શું થાય કે આપણું પોતાનું આપણું પાકું થતું જાય, આગળ વધતા જઈએ, પરમિટ કરો તો ફરીકત બોલું આજે, ને એમાં બીજા બે સ્ટાંજા વધારે છે તો એ ખાલી 1.5 મિનિટ લાગશે સ્વામીજી. સ્વામીજી તમારો અવાજ થોડો નથી આવતો સ્વામીજી. હેલો, હા સ્વામી શ્રી કમલેશન, ઇનકો જન્મદિન કી લાખો લાખો બધાઈ. તુમ જીઓ હજારો સાલ સાલ, તુમ જીઓ 50,000, તુમ જીઓ બહુ બહુ, યે હે આરજૂ હમારી. આપ હો દાદા કે દુલારે, તુમ આપ હો દાદા કે સિલવંત આપ્ત પુત્ર, તુમ હો દાદા કે જ્ઞાન યજ્ઞ, જગ કલ્યાણ કો આગે બઢાને વાલે. આપ હો એક અદભુત માનવ જો દેતે હૈ અદભુત શાંતિ મહાત્મા કો,
वो अद्भुत शांति मिलती है उसे सनातन विज्ञान समझ से। आप हो एक अद्वितीय मानवी जिसने तोड़ा गुरु शिष्य परंपरा। आप वह अतुल्य व्यक्तित्व हो जो दादा की इच्छा पूर्ति करते हो। आप वो भाग्यशाली इंसान हो जिससे दादा वंचित रहे थे। दादा सत्ता सनातन विज्ञान फैलाना चाहते थे लेकिन यश कर्म नहीं था दादा का। दादा जहां होंगे ये ब्रह्मांड में भरपूर आशीर्वाद देते होंगे आपको, क्योंकि दादा के असली स्वप्न पूरा करने की ठान ली है आपने। सभी देवी देवता आपकी सहाय में रहे जैसे दादा के सहाय में रहते थे। बस हमारी दुआ यही है जीवो ये अज्ञानमय संसार में जब तक रहे अज्ञानी ये जग में। हमें वचन दियो ये सालगिरह पर आपके जैसे दूसरे स्वामी तैयार करोगे। जब तक आप भारत से विदाई लेंगे तब आपके विज्ञान को आगे बढ़ाने के लिए। तुम जियो हजारों साल, तुम जियो 50,000, तुम जियो बहु बहु, ये है आरजू हमारी। जय सच्चिदानंद स्वामी जी। जय सच्चिदानंद, जय सच्चिदानंद। कोई प्रश्न है आपने? म्यूट थे गयो, म्यूट थे गयो, अनम्यूट करो। અમુક આપણે કુદરતના બધા સિસ્ટમ કે તો સિસ્ટમ નિયમો કે તો નિયમો એ બધી વસ્તુ જે છે એ આપણે સામે નેચરલ નેચરમાં આવે કે શેમાં આવે છે, મને થોડું કન્ફ્યુઝન છે સમજી। ફોર એક્ઝામ્પલ ત્રણ ચાર વસ્તુ છે, લોક પરલોક સિદ્ધ ક્ષેત્ર, પછી પહેલેથી આપણે જ્યારથી અજ્ઞાન વ્યવહાર રાશિમાં ત્યારથી એના અજ્ઞાન સાથે જ હોય છે એક વસ્તુ જે છે, ઉત્ક્રાંતિવાદનો નિયમ છે, મનુષ્ય ભૌથી જ મોક્ષ પ્રાપ્ત થઈ શકે, બીજા કોઈ ગતિથી મોક્ષ પ્રાપ્ત ન થાય, મનુષ્ય ભવમાં કર્મ બંધાય બીજા કોઈ ગતિમાં કર્મ નથી બંધાતા, મનુષ્ય ભવમાં કર્મો ભોગવવાના છે અને બીજા ભવમાં પણ દિશ કર્મો, એ સિવાય બીજી ઘણી બધી વસ્તુઓ સ્વામીજી છે। એટલે આ જે સિસ્ટમ જે કુદરતની જે છે એ નેચરલ નેચરમાં જાય કે આપણે સ્વામીજી એમાં જાય? સિસ્ટમ તો નેચરલ નેચર છે, એમાં મેં કીધું કે બે પ્રકારની સિસ્ટમ છે, જે નેચર પણ એક નેચરલ નેચર છે, એક અનનેચરલ નેચર છે। અનનેચરલ નેચર એને કોઝ અને ઇફેક્ટ કહેવાય, અને નેચરલ નેચર એટલે આજે ઉનાળો શિયાળો ચોમાસું ભરતી ઓઢ ખ્યાલ આવે ને, ઠંડી ગરમી આ બધું જે પડે છે, ગ્રહો નક્ષત્રો આ બધી વસ્તુઓ નેચરલ નેચર છે। ઓકે, પહાડો સમુદ્ર નદીઓ જંગલો આ બધું નેચરલ નેચર છે, અને જે માણસ કોઝ કરી અને જે ઇફેક્ટ આવે છે અનનેચરલ નેચર છે। એટલે કે નેચર તો નેચરલ તો છે પણ અનનેચરલ નો મતલબ એ તમારા કોઝ ઉપર આધારિત છે, એનું પેલું સંપૂર્ણ કુદરત ઉપર આધારિત નેચરલ નેચર કહેવાય છે, અને પેલું તમારા કોઝ ઉપર આધારિત છે અનનેચરલ નેચર કહેવાય છે। એટલે બંને કુદરતી રચનામાં એકમાં મનુષ્ય પોતે જવાબદાર છે કારણ કે સફરિંગ કરવાનું છે, અને પેલામાં તો મનુષ્ય જવાબદાર નથી કારણ કે નેચરલ નેચર, જેમ દિવસ થવું રાત થવું એ મનુષ્યના હાથની વાત નથી, એ બટ નેચરલ પ્રોસેસ છે। એટલે સ્વામી એટલે આ બે વસ્તુ ખાસ છે, પહેલેથી સ્વામીજી વ્યવહાર રાશિમાંથી અજ્ઞાન જીવને અજ્ઞાન સાથે જ મળે છે, એ એક છે, એક જે નિયમ કો કે જે કહો એ નેચરલ નેચરમાં જાય કે સ્વામીજી સેમાં જાય? પહેલેથી અજ્ઞાન મળે છે એને જીવને એ નેચરલ અને છેલ્લે પછી આત્મિક જ્ઞાન નો વિકાસ થાય, એટલે કે સનાતન સત્યની દ્રષ્ટિ નો વિકાસ થાય। આ બધું ગ્રોથ છે। એટલે સ્વામીજી એમ કહી શકાય ભાઈ ઉત્ક્રાંતિ આપણે જ્યાં સુધી મનુષ્ય ભાવમાં આવે છે ત્યાં સુધી નેચરલ નેચર, કારણ કે તે વખતે સ્વામીજી એને કોઝ અને ઇફેક્ટ તો કઈ છે જ નહીં, એ તો ઉત્ક્રાંતિવાદ ની હિસાબે જ આગળ વધે છે, તો સ્વામીજી એ કહી શકાય અંદર
स्वतंत्र शक्ति नहीं इफेक्ट तो भोगवीज पड़े पर ए कॉज करे छे ए सहज करे छे एना फिजिकल बॉडी अने एनवायरमेंट ना आधार करे छे एनी पासे फ्रीडम જ્યારે મનુષ્યમાં આયા પછી એની બુદ્ધિ પ્રમાણે એની સમજણ પ્રમાણે એની પાસે કુદરતે ફ્રીડમ આપી છે એ જેટલો વિકાસ કરે બુદ્ધિનો એટલી એને ફ્રીડમ મળે પણ એ ફ્રીડમ એ અજ્ઞાનતાની મળે છે પછી માર ખાય પછી વિજ્ઞાન તરફ વળે ઓકે તો એટલે સ્વામીજી એટલે 1 થી 5 ઇન્દ્રિયોમાં જે છે આમાં કોઝ ઇફેક્ટ નથી એવું ના કહેવાય કારણ કે ઇફેક્ટ છે માટે કોઝ હોવી જોઈએ પણ કોઝ કરવાની સ્વતંત્રતા નથી કોઝ બંધાય છે પણ વિધાઉટ ફ્રીડમ બંધાય છે ઓકે ઓકે એટલે સ્વામી એટલે ઓકે એમ મેં કીધું છે ને કે એમ જેમ કે કોઈ વ્યક્તિ મેં દાખલો આપ્યો છે નાની પુરુષ દાદા ભગવાનને પણ આ દાખલો આપ્યો છે અને હું પણ દાખલો આપું છું કે ભાઈ ગુલાબનો છોડ છે એકેન્દ્રિય છે બરાબર એ તો પોતે પુરુષાર્થ કરી શકતો નથી એના માટે 2% એ મોટી પણ મેં પછી ભગવાન તો મને એનાથી 10% પ્રોફિટ થયો ભાવથી ચડાવ્યું એટલે વ્યવહાર રાશિમાં આવ્યો ત્યારથી અમને છે તો ખરું જ એટલે આપણે ઇફેક્ટ છે એટલે કોર્સ હોવું જોઈએ ભલે આપણે દેખાતું ન હોય કે સ્વતંત્ર રીતે ન હોય સ્વાભાવિક એની જે પ્રકૃતિ છે એવો પુરુષાર્થ થઈ જાય છે એનાથી અને મનુષ્યમાં આયા પછી વિભાવિક પુરુષાર્થ છે કારણ કે બહુ બુદ્ધિ સાથે આવે છે ઓકે બુદ્ધિ પ્રાપ્ત થયા પછી મનુષ્ય ભાવમાં વિભાવિક પુરુષાર્થ ની શરૂઆત થાય છે સ્વામી એટલે 1-5 આપણે પુરુષાર્થ છે એ પણ આપણે આપણે કહી શકીએ આપણે 1-5 ઇન્દ્રિયમાં ભાવિક પુરુષાર્થ એટલે એને પુરુષાર્થ નથી એવું કેમ કીધું છે કારણ કે સ્વતંત્રતા નથી ઓકે ઓકે હા એટલે એમાં પણ આપણે એટલે પુરુષાર્થ છે એટલે આપણે એ રીતે આપણે કહી શકીએ આપણે એ વસ્તુના કોન્સેપ્ટ સમજવા પડે કે કેમ આવું કીધું છે હા સમજાય છે જેમ જ્ઞાની દાદા ભગવાને કીધું કે આપણને કર્મ બંધાતા નથી તો એ કોન્સેપ્ટ સમજવો પડશે કર્મ બંધાતા નથી બીકોઝ ઓફ તમને જે વિજ્ઞાન આપ્યું છે એ વિજ્ઞાનનો ઉપયોગ કરો તો કર્મ નહીં બંધાય દેટ ઇઝ અ પ્રિન્સિપલ પણ હવે તમે વિજ્ઞાન ઉપયોગ ના કરો તો કર્મ બંધાય એ તમારી કોમન સેન્સ નો પ્રશ્ન છે બરાબર સ્વામીજી પણ તમે એના વાક્યને 100% લઈ લો કે હવે જ્ઞાન પછી કર્મ બંધાતું નથી તો ધીસ ઇઝ યોર મિસ્ટેક એ જ્ઞાની પુરુષની મિસ્ટેક નથી બરાબર સ્વામી તમારે મિસ્ટેક એને કન્ડિશનલી કીધું છે અને તમે સર્વસ્વ માની લીધું દેટ ઇઝ યોર મિસ્ટેક યસ ઓકે આવું એટલે દરેકમાં આવું થાય છે એટલે આપણે એને એક્ઝેક્ટ ફોર્મમાં નથી સમજતા એ આપણી ક્યાં તો અનએબિલિટી છે નંબર 1 ક્યાં તો એને એક્સપ્લેન કરનારો આપણે પરફેક્ટ મળતો નથી જેના આધારે આપણે સમજી શકતા નથી બાકી નાની એક પ્રોબ્લેમ ખોટું ના હોય પણ એને પ્રેઝન્ટ કરનારો એક્સપિરિયન્સ વાળો હોવો જોઈએ તો તમને જેમ છે તેમ કે રિલેટિવ સત્ય કે છે એમાં પછી આ ગડબડ થવાની ઓકે તો સમજીએ આપણે જે ડેફિનેશન આપી છે પુરુષાર્થ પુરુષાર્થ એટલે જ્યારે આપણે ચાર્જ કરીએ કે ભાવ કરીએ તે એને આપણે પુરુષાર્થ ગણીએ છીએ એ પુરુષાર્થ અને આ પુરુષાર્થ બંનેમાં આપણે ફરક કહેવાય આપણે પછી
આપણે મનુષ્ય ભાવમાં જે પુરુષાર્થ છે અભાવિક પુરુષાર્થ ને વિભાવિક પુરુષાર્થ માં તો વિભાવિક પુરુષાર્થ ને કારણે તો ચાર ગતિ છે અને મોક્ષ છે જ્ઞાન લીધા પછી પણ આપણે જે પુરુષાર્થ કરીએ છીએ એ પણ વિભાવિક પુરુષાર્થ જ કહેવાય સ્વામીજી. આપણે બધો જ વિભાવિક પુરુષાર્થ, બુદ્ધિ પ્રાપ્ત થયા પછી નો બધો પુરુષાર્થ વિભાવિક કહેવાય. એ વિભાવિક પુરુષાર્થ ના બે ભાગ, એક સંસાર લક્ષી પુરુષાર્થ અને એક મોક્ષ લક્ષી પુરુષાર્થ. આઈધર સંસાર વધે એવું અથવા તો સંસાર સમાપ્ત થાય, તમારે જે કરવું હોય તે કરી શકો. પણ ફ્રીડમ ઇઝ અ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ. પેલામાં ફ્રીડમ નથી સ્વાભાવિક પુરુષાર્થમાં. રાઈટ રાઈટ. ઓકે ઓકે સમજ. ઓકે સાહેબ, ઓકે, ખ્યાલ આવી ગયો. જય સચ્ચિદાનંદ સ્વામી. ગીતાબેન દેસાઈ, હલો હલો. કમલેશભાઈ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. મેની મેની હેપી રિટર્ન્સ ઓફ ધ દાદાની ગીતા. હરી છે, હરી છે. આરામ કરું છું, આરામ. હરી છે ભાઈ, હરી છે. તમારા બધાના શુભેચ્છાઓથી તમારી થી સારી થઈ જવાની દાદાની. બસ બસ, ઝડપથી સારા થઈ જશો તમે એવી અમારી શુભેચ્છા પણ છે. અને દાદા ભગવાન અને શાસન દેવી દેવતાઓ અને ધન્વંતરી દેવ ને પ્રાર્થના પણ છે. જય સચ્ચિદાનંદ. કમેશભાઈ, વહેલા આવજો બોમ્બે માં. ઘણો જીવો, ઘણો જીવો સ્વામીજી. ઘણો ઘણો હેપી બર્થડે સ્વામીજી. આશીર્વાદ આપજો તમારા જ્ઞાન માં આગળ વધુ. મેં આશીર્વાદ આપજો. ખૂબ ખૂબ હેપી બર્થડે અને આપના ચરણોમાં કોટી કોટી વંદન. સ્વામીજી, એક પ્રશ્ન છે. આપણે આપણે જે કળિયુગમાં મન વચન કાયાની એકતા નથી હોતી તો મોક્ષે જતા તે શા માટે નડતર રૂપ છે? હા સર, મન વચન કાયાની એકતા એટલા માટે નડતર રૂપ છે આપણા માટે, કારણ કે જેવું વિચારીએ છે એવું બોલતા નથી, એવું વર્તા નથી. એટલે તમારા પોતાનામાં જ વનનેસ નથી, કેમનો પ્રોગ્રેસ થશે? માણસ એવો હોય કે જેની વનનેસ હોય તો દિશા નક્કી થાય. શું નક્કી થાય? દિશા નક્કી. આમાં તો દિશા નક્કી થતી, વિચારો એ જુદા, વાણીએ જુદી અને વર્તન એ જુદું. હવે એની અંદર એ માણસ શું કરવા માંગે છે એ જ કોઈને ખબર પડે નહીં ને. વિચારે છે જુદું, પાછું બોલે છે જુદું અને પાછું કરે છે જુદું. કોઈ સિક્વન્સ નથી. હવે હાઉ યુ કેન ટ્રસ્ટ? તમારા ઉપર કુદરત ટ્રસ્ટ કેવી રીતે મૂકે? તમે શું કરવા માંગો છો કે જ ખબર પડે? યુ કેન અન્ડરસ્ટેન્ડ માય પોઈન્ટ? એટલે એટલે આપણું નોટિંગ છે. તમારી પાસે યુ આર ધ ઓનર ઓફ ઇન્ડસ્ટ્રીઝ. હવે તમે કોઈ વ્યક્તિનું ઇન્ટરવ્યુ લો છો. ઇન્ટરવ્યુમાં પેલો છોકરો કહે છે કે મારે ક્યાં તો નોકરી એ કરવી છે, ક્યાં તો ધંધો એ કરવો છે અને ક્યાં તો પ્રોફેશન એ ચલાવવો છે. તો તમે શું કરશો પછી આવા જવાબથી? વેઇટ કરશો કે એનો કોન્ક્રીટ થઈ જાય, એનો નિશ્ચય શું છે એ કોન્ક્રીટ જોયા પછી નક્કી. દેખ
તમે આજે મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક સંજોગોની ભાવના કરો છો, એના રિઝલ્ટમાં મન વચન કાયની એકતા રિઝલ્ટ રૂપે આવશે જ. અચ્છા, બરાબર છે, રાઈટ રાઈટ. બીકોઝ તમારું ક્લિયર વિઝન છે કે મારે મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક સંજોગો જોઈએ છે, સો માય માઇન્ડ સ્પીચ એન્ડ એક્શન ઇઝ રિલેટેડ વિથ મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક. એટલે કુદરત તમને એવું આપશે, અંદરના સંજોગો અને બહારના સંજોગો એવા આપશે. બરાબર. અને મોક્ષ માર્ગ ને લાયક અને સહાયક સંજોગો જોઈશે, અને એના સિવાય બીજું કઈ ખપતું નથી, એ વસ્તુ પણ હોવી જોઈએ. બીજું કઈ ખપતું નથી, એક આપણે ઇનટુ ઇન્વર્ટેડ કોમા રાખવું, ખપતું નથી એવું બોલવાનું નહીં અત્યારે. હજુ આપણે ઘણી બધી વસ્તુની જરૂર છે મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયકમાં પણ ઘણી બધી વસ્તુની આપણે જો જરૂર છે, જ્યાં સુધી અજ્ઞાનની માત્રા છે ત્યાં સુધી આપણે જરૂર છે. જયારે સંપૂર્ણ અજ્ઞાનની માત્રા નીકળી જશે ત્યાર પછી આપણે કઈ પણ જોઈતું નથી એવું આપણે બોલી શકીએ. અત્યારે અનુભવી જ્ઞાની જોઈએ, અનુભવી જ્ઞાનીનું વિજ્ઞાન જોઈએ, તીર્થંકરના દર્શન જોઈએ, સતયુગ જોઈએ, નવ કલમ રૂપ આપણું ચારિત્ર જોઈએ, આ બધું આપણી રિક્વાયરમેન્ટ છે. માટે કઈ જ જોયું એવું નહીં બોલવાનું, પણ સહાયક જે છે એ મને પ્રાપ્ત થાય એટલે આ બધી વસ્તુ સહાયકમાં આવી જાય. અચ્છા, જય સચિદાનંદ સ્વામી. ખૂબ લાંબુ આયુષ્ય ભોગો તમે નિરોગી, અને આખું જગત કલ્યાણ ના તમે ઉત્કૃષ્ટ નિમિત્ત બનો એવી કુદરત. એક પ્રશ્ન છે સ્વામીજી, પૂછું? સ્વામીજી, જે અવગત્યો જીવ હોય એના કેસમાં આત્મા ક્યાં રહે? પણ એની પાસે ઇલેક્ટ્રિકલ બોડી હોય છે. કઈ બોડી હોય છે? ઇલેક્ટ્રિકલ બોડી. ઇલેક્ટ્રિકલ બોડી. પણ આ ચાર ગતિમાંથી એક કે ગતિ ના કહેવાય, મનુષ્ય ગતિ પણ ના કહેવાય, પશુ ગતિ પણ ના કહેવાય, નર ગતિ પણ ના કહેવાય, અને દેવની ગતિ પણ ના કહેવાય. એટલે એને અવગતિઓ કહે છે. અવગતિ એટલે ગતિ વગરનો. એ ગતિ વગરનો એ કુદરતનો દંડ છે. કેમ કુદરતનો દંડ છે? તો કે છે કે એનું ફિઝિકલ બોડીનો એન્ડ આવ્યો અને ઇલેક્ટ્રિકલ બોડીનો એન્ડ ના આવ્યો, જેને આધ્યાત્મિક ભાષામાં તીવ્ર વાસના કહે છે. શું કહે છે? તીવ્ર વાસના. કોઈ પણ વસ્તુમાં તીવ્ર વાસના સાથે આકસ્મિક મૃત્યુ થાય એટલે એનું ઇલેક્ટ્રિકલ બોડી ખલાસ ના થાય, ફિઝિકલ બોડી ખલાસ થઈ જાય. એટલે ફિઝિકલ બોડી ખલાસ થવાથી, ઇલેક્ટ્રિકલ બોડી ખલાસ થયું ન હોવાથી, એને ફિઝિકલ ના શરીર ના હોય તો ભૂખ લાગે, તરસ લાગે, થાક લાગે, ઊંઘ લાગે, બધું જ લાગે. કારણ કે ઇલેક્ટ્રિકલ બોડી, આપણું આ ફિઝિકલ બોડી છે ને એની અંદર ઇલેક્ટ્રિકલ બોડી છે, એટલે જ આપણે શ્વાસ લઈએ છીએ, પાણી પીએ છીએ, ખાઈએ છીએ. જો આપણું ઇલેક્ટ્રિકલ બોડી બંધ થઈ જાય તો આપણે આ શરીરથી કશું કરી શકીએ નહીં. સમજાય છે મારી વાત? એટલે ઇલેક્ટ્રિકલ બોડી સાથે ડેથ થઈ જાય તો એને કુદરત એટલા સમયનો દંડ આપે જ્યાં સુધી ઇલેક્ટ્રિકલ બોડી કન્ઝ્યુમ ના થાય ત્યાં સુધી. અને જેવું કન્ઝ્યુમ થઈ જાય તરત જ ઓન ધ સ્પોટ એને ચારમાંથી એક ગતિ મળી જાય એના કર્મ પ્રમાણે. એટલે ઇલેક્ટ્રિકલ બોડીમાં રહે, જ્યાં સુધી ઇલેક્ટ્રિકલ બોડી હોય ત્યાં આત્મા ઇલેક્ટ્રિકલ બોડીમાં રહે. હા, અને ત્યાં સુધી એને કહું છું ને કે ફિઝિકલ ના હોય તો એ ભૂખ લાગે, તરસ લાગે, થાક લાગે, ઊંઘ લાગે, બીકોઝ ઓફ ઇલેક્ટ્રિકલ બોડી. બરાબર છે. સિદ્ધના જીવો છે એવો સિદ્ધના જીવો છે એવો આત્મા નથી. બરાબર. એટલે સિદ્ધ ગતિમાં ખાલી આત્મા દેહ છે. હા, બરાબર છે.
એને કર્મ ના હોય, એને કર્મ ના હોય કસા પ્રકારના, એને ઇલેક્ટ્રિકલ બોડી ના હોય, ફિઝિકલ બોડી કશું જ ના હોય, એટલે સિદ્ધ ક્ષેત્ર સિવાય આત્મા બોડી વગર રહી શકે નહીં, બિલકુલ ના રહી શકે. એટલે આ લોકો જે કે છે કે અગિયારમું ને બારમું ને બાર દિવસ સુધી આત્મા તમારો ભટકે છે, અહીંયા છે, એ બધું રિલેટિવ સત્ય છે. શું છે? રિલેટિવ સત્ય. સાયન્ટિફિક વિઝન નથી, પણ રિલેટિવ સત્ય કહેવાય. રિલેટિવ એટલે કે ધાર્મિક માન્યતા. અને કોઈ પણ વ્યક્તિને પોતાની ધાર્મિક માન્યતાને માનવાનો અને ફોલો કરવાનો એને અબાધ અધિકાર છે. એ વાત આપણા નથી, પણ એ સનાતન સત્ય નથી. અહીંયા જેવો આ બોડી માંથી આત્મા નીકળે તરત જ બીજું યોની મળી જાય, ઓન ધ સ્પોટ, એમાં એક સેકન્ડ નું અંતર નથી હોતું. બરાબર. બાકી બધું રિલેટિવ, રિલેટિવ સત્ય એ આપણો વિષય નથી. બરાબર. ઓકે સ્વામી, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. ત્યાંને એક શુભકામના આપને અને જગત કલ્યાણ નું ઉત્તમમાં ઉત્તમ નિમિત્ત બનો એવી અમારી પ્રાર્થના. જય સચ્ચિદાન. બસ એટલા માટે શુભકામના. બાકી ડિસ્ચાર્જ વાળો વાત સમજ અવાજ ક્લિયર નથી આવી રહ્યો. ડિસ્ચાર્જ વાળો ભાગ, હા હા હા, ભાગની અંદર પ્રોસેસિંગ ફેક્ટરી નથી હોતી, મિકેનિકલ પ્રોસેસ હોય. એ મિકેનિકલ પ્રોસેસ એ કુદરતની ફેક્ટરી છે, અને તમારો જે પુરુષાર્થનો ભાગ છે એ તમારી પોતાની ફેક્ટરી છે. ટુ ક્રિએટ અ ન્યુ કોઝ ઓર ટુ ક્રિએટ અ પુરુષાર્થ. ઓકે, એટલે જાગૃતિ મારો નવા કોઝ ક્રિએટ માટે છે. જાગૃતિ શબ્દ માત્ર આત્માને લાગુ પડે, મિકેનિકલ ભાગ જાગૃતિ શબ્દ લાગે કરું કે આ જાગૃતિ કરું છું, પીવું છું, આક્રિયા કરું છું, નોકરી કરું છું, બધું કરું છું, એવું લાગે ખરું કે મારે પરીક્ષા આપી તે મિકેનિકલ, પાસ થયો તે મિકેનિકલ, અંતસ્કરણ ડિસ્ચાર્જમાં પણ જે આવી રહ્યું છે એ પણ રિઝલ્ટ જ છે, પણ રિઝલ્ટ નું રિઝલ્ટ બહાર આવે પછી, પણ એ જાગૃતિ ના કહેવાય અંતસ્કરણ ની પણ ડિસ્ચાર્જ ની. બરાબર. હવે તમને જે બિલીફ માં દુઃખ લાગે છે ઓકે, સુખ લાગે છે. તો અત્યારે જાગૃતિ પૂર્વક જાગૃતિ પૂર્વક જે કર્મો બંધાશે એ આવતા ભાવ મારે એ બિલીફ રૂપે કામ કરશે કે એના પર પાછી મારી જાગૃતિ, મારી પુરુષાર્થ જાગૃતિ રાખવી જ પડશે અત્યારે જે પુરુષ છૂટાપણા. જાગૃતિ તો આપણે રાખવી પડશે, મિકેનિકલ ભાગને
મિકેનિકલ સમજવું એ પણ એક જાગૃતિ છે. આખું જગત મિકેનિકલ ભાગમાં પુરુષાર્થ માની, મિકેનિકલ ભાગને લાઈવ માની, મિકેનિકલ ભાગને પોતાનું સ્વરૂપ માની, પોતાની અનુભૂતિ માની ને આ જગતમાં ભટકી રહ્યું છે. બાકી કુદરતના કાનૂન પ્રમાણે મિકેનિકલ ભાગમાં તમારી ઓનરશિપ ડુઅરશિપ 1% પણ હોઈ શકે નહીં. જાગૃતિ નું અત્યારે હું જાગૃતિ રૂપે મારા જે કર્મો બંધાશે એ આવતા બા માટે મારે ઓટો મોડમાં મારે છૂટા પડવું રહેશે અને જાગૃતિ પણ અપ્લાય થશે ઓટો મોડમાં. પણ પછી જે બાકી રહેલો અને બાકી રહેલું અજ્ઞાનતા છે, અજ્ઞાન પણ જે હું લઈને જઈશ એમાં પણ મારે એ ડેવલપમેન્ટ મારું કામ કરશે અને જાગૃતિ કામ કરશે. હવે એક સાદો એક્ઝામ્પલ હું તમને આપી દઉં અને તમને જાગૃતિ મિકેનિઝમ કેવાય કે કેવાય મિકેનિકલ ઓટો મોડ જ્યાં તમે જે પ્રોગ્રામ કર્યું છે ઓલો મેકેનિકલ છે પણ ઓલો સમજે છે એને ચાર્જિંગ વાળું. કૃષ્ણ ભગવાન ની આખી ગીતા જે કૃષ્ણ ભગવાન બોલ્યા એ ટોટલ મિકેનિકલ હતી. અંશ માત્ર પુરુષાર્થ નતો. અંશ માત્ર પુરુષાર્થ નતો. અને બીજો એક પ્રશ્ન છે સ્વામીજી, કરવું પડે ના આવે, રાઈટ, બરાબર. એટલે એની અંદર એની જાગૃતિ છે કે નથી એ પ્રકૃતિ જાગૃતિ પણ મિકેનિકલ જ હોય. સાફ કરે ત્યારે એને, ભૂલ કરે ત્યારે પછી એવી જ જાગૃતિ હોય એને પાછું. પણ જયારે એક્સિડન્ટ થઈ ગયા છે ત્યારે શું થાય છે? કેવું થઈ જાય સ્વામીજી વિચાર પાછળ વિકલ્પ છે અને વિકલ્પ ને જાણનારો જ્ઞાન છે, તો અહીંયા જાગૃતિ શું કામ કરે છે વિકલ્પ અને જ્ઞાન ની વચ્ચે? વિચાર પાસે વિકલ્પ છે, વિકલ્પ ને કોણ જાણે છે? જ્ઞાન જાણે છે, પણ એ વિકલ્પ જ્ઞાન જાણે છે ઠીક છે, પણ એ
જાગૃતિ હોય તો એને જાણી શકશે. તો એ જાગૃતિ કેવી રીતે કામ કરે છે ડિસ્ચાર્જ ને ચાર લેવલ પર? વર્તમાન જ્ઞાન વસ્તુની હેલ્પ થી એનાલિસિસ કરી અને ઇન્ટેન્શન ક્રિએટ કરી અને ભાવ કરે છે. ભાવની પ્રક્રિયામાં મન પ્રોસેસિંગ ફેક્ટર તરીકે કામ કરે છે અને પ્રોસેસિંગ થયા પછી સ્પીચ અને એક્શનના બીજ પડે છે. આવી રીતે મન બુદ્ધિ ચિત્ત અહંકારની પ્રોસેસ અને સ્પીચ એક્શનના બીજ એ નેક્સ્ટ બર્થમાં પ્રોસેસિંગ ફેક્ટરી એ અંતસ્કરણ છે અને સ્પીચ બાહ્યકરણ છે. બાહ્યકરણ એ પણ કુદરતી રચના છે, અંતસ્કરણ એ પણ કુદરતી રચના છે. કેમ? તો કે જ્યારે ચાર્જ કર્યું ત્યારે હવે ડિસ્ચાર્જ વખતે ખાલી તમે ભોગવવા માટે તમે છો. હવે એ ભાગમાં પુરસાદ કરી શકો નહીં. પુરસાદ કરવાનું પાછું અંતસ્કરણ જુદું છે. પાછું પાછું જુદું, બરાબર. પુરુષાર્થ કરીને બદલી શકતા નથી. જો ડિસ્ચાર્જ માં પુરુષાર્થ હોય તો પાછા બદલી શકે. હા, કરેક્ટ, બરાબર. હા હા, મતલબ મેકેનિકલ એટલે વિકલ્પ. વિકલ્પ હંમેશા અજ્ઞાનતા અને જ્ઞાન બંનેમાં હોય વિકલ્પ, કે ખાલી અજ્ઞાનમાં જ વિકલ્પ હોય? હોય છે. આ છેલ્લો પ્રશ્ન, બંનેમાં હોય ને? ઓકે સર. જ્ઞાનના ઉપયોગમાં પણ જેટલું ડેવલપમેન્ટ છે એટલું તમે નિર્વિકલ્પી થયા હોય, પણ જે હજુ અજ્ઞાન ભાવ છે એમાં તો વિકલ્પ. હા, રાઈટ. હા સ્વામીજી, સરસ સરસ, ગેર પડી. ઓકે, હા, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. ચાલ આવે છે સ્વામીજી, હવે બ્રેક લઈએ. આ બ્રેક લો. અનમ્યુટ કરજો, અનમ્યુટ કરજો, મ્યુટ છે હજુ. જય સચ્ચિદાનંદ સ્વામીજી. જય સચ્ચિદાનંદ. આપને આપના જન્મદિવસ નિમિત્તે કોટી કોટી ભાવનગર વેલા વેલા આવો અને આવો ત્યારે ઉતારો અને ભોજન મારા ઘરે રાખો એવી મારી ખૂબ ઈચ્છા છે. મન શું છે અને મનનો જન્મ કેવી રીતે થાય અને મનનો વિલય કેવી રીતે થાય? મનનો જન્મ વિકલ્પથી થાય. એનાથી થાય વિકલ્પ. વિકલ્પ ઇઝ ધ ઓપ્શન. અને માનો વિલય એ વિકલ્પ થવાનો. જન્મ વિકલ્પથી થાય. વિકલ્પ એટલે ઓપ્શન. આત્મા છું એનો ઓપ્શન હવે નિર્વિકલ્પ થવું એટલે કે હું શરીર નથી પણ હું આત્મા છું. અને આ મન વચન કાયા એ કુદરતી રચના છે. કુદરતી રચનામાં સુખ પણ ના હોય, દુઃખ પણ ના હોય, માત્ર હિસાબ હોય. નિર્વિકલ્પ અને વિકલ્પ. વિકલ્પ થી મન ઉભું થયું અને નિર્વિકલ્પ થી મન સમાપ્ત થઈ જાય. સમાપ્ત થઈ, બરોબર છે. તો એક, હા હા, બરોબર છે. તો એક ભજનમાં કહેવાયેલું છે કે તોરા મન દર્પણ કહેલાય, મન હી દેવતા, મન હી ઈશ્વર, મન સબકા આધાર. મન ઉચિયારા જબ જબ હોય,
मन के ने न जात, जग से चाहे भाग ले कोई, मन से भाग न पाए। तो ईसु केवा मांगे छे, एवं केवा मांगे छे के गमे तेम थाय, ज्यां सुधी तमारी पासे अज्ञान छे, अज्ञान नो अंश पण छे, ત્યાં સુધી તમે મનથી સંપૂર્ણ મુક્ત થઈ શકો નહીં। કારણ કે એ જ મન છે અજ્ઞાનનું। 101% થી 100% ના બધા ભાગને મન જ કહેવાય છે। એટલે કે 100% અજ્ઞાન ખલાસ થઈ જાય તો પછી તમારું મન એ પૂર્ણ એટલે ત્યાં સુધી અજ્ઞાન તો આપણને મન જ બહુ હેરાન કરે છે। ઘણી વખત આપણે કઈ પણ હું શુદ્ધાત્મા છું એમાં રહેવાનું રહેવું છે એવું નક્કી કરીએ પણ મનના વિચારમાં પડી જવાય છે। મન જ ખૂબ હેરાન કરે છે। અત્યારે આપણા પુરુષાર્થમાં મનને સમ્યક બનાવો। શું બનાવો? અત્યારે સમ્યક સમ્યક એટલે સૌલું। અત્યાર સુધી મન તો હતું પણ મિથ્યા દ્રષ્ટિ વાળું હતું। મિથ્યા એટલે રોંગ બિલીફ વાળું, જે આપણને દેહાધ્યાસ અને પાંચ ઇન્દ્રિયના વિષયો અને આ રિલેટિવ જગતમાં જ ખેંચી જનાર હતું। હવે એ જ મનને આપણે મિથ્યામાંથી સંયોગ બનાવીએ, આવડામાંથી સ્વરૂપ બનાવીએ, એટલે આપણને આત્મા બની ખેંચી જાય અને જગતના સંયોગોને સનાતન સત્ય એટલે કેવાય। એ મન પછી ધીમે ધીમે અજ્ઞાન માંથી બહાર નીકળતું જાય। બીજો કોઈ રસ્તો નથી તો આ વિજ્ઞાન પૂરેપૂરું સમજી શકે એવા આશીર્વાદ આપો। ખૂબ અમને આશીર્વાદ। આપને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ। આપ દિવસે જ્ઞાન પૂર્ણ સ્વરૂપે હતી તો આજે આપની આંતરિક દશા અમને થોડી જણાવી શકશો કે જેથી અમને ફાયદો થાય? આપને કેવું અંદર વર્તે છે? અમારી આંતરિક દશા તો ઓન એન એવરેજ બધી જ અવસ્થામાં સરખી જ છે। ઓન એન એવરેજ થોડી અપ્સ એન્ડ ડાઉન થતી હશે કે જેટલું અમારું અજ્ઞાન હજુ કમ્પ્લીટ અજ્ઞાનનો નાશ કરવાનો બાકી છે એ પોર્શનમાં અમારું અપ એન્ડ ડાઉન થતું હશે। બાકી અમારું દર્શન ઓન એન એવરેજ મોટા ભાગના સંજોગોમાં 365 ડેઝ બિલકુલ સ્ટેબલ રહે છે। ક્યારેક ક્યારેક અપગ્રેડ થાય છે અને ક્યારેક ક્યારેક સ્ટેબલ રહે છે। પણ બીજી કોઈ વિશિષ્ટ પ્રકારનું જે તમે જેમ કહો છો કે ભાઈ આ જન્મ દિવસે કઈક વિશિષ્ટ પ્રકારનું હોય અથવા તો કોઈ ગુરુ પૂર્ણિમાના દિવસે વિશિષ્ટ પ્રકારનું હોય એવું કઈક છે કે દિવાળીના દિવસે કે બેસતા વર્ષમાં વિશિષ્ટ પ્રકારનું એવું અમારા અમારા દર્શનમાં કોઈ જગ્યાએ અમને આવતું નથી। નોર્મલ જ અમારું હોય છે, નોર્મલ, બિલકુલ નોર્મલ। આજે પણ નોર્મલ હોય, ગઈકાલે પણ નોર્મલ, આવતીકાલે પણ નોર્મલ રહેવાનું। અમારા દર્શનમાં કોઈ ફેર વિશેષ ફેર પડતો નથી। એટલે અમારે એમ કે આવો મગનભાઈ કે આવો છગનભાઈ એવો અમારે વ્યવહાર કરવાનો હોતો નથી। પ્લસ અમારે આ 3 દિવસ અમે સત્સંગ કરતા નથી હોતા એટલે અમારો ઉપયોગ નિરંતર અમારા શુદ્ધાત્મા પદમાં જ હોય છે। એવું જ્ઞાની પુરુષ દાદા ભગવાને કહ્યું એના બે હેતુ હોય શકે। એક તો એ છે કે ખરેખર જેમને દિવસે બહુ વ્યવહાર હોતો નથી અને સત્સંગ પણ કરવાનો હોતો નથી એટલે માત્ર મહાત્માઓ આવે પણ થાય એમને હાથ પીડાવે સચ્ચિદાનંદ કરે વિધિ કરી
અને પાછા બીજા આવે એમ કરતા કરતા બધું ચાલ્યા કરતું હોય છે આ ત્રણ દિવસ. અને જે બી વક્તાઓ હોય છે એ બધા વક્તાઓ પોતે વક્તવ્ય આપતા હોય છે આ દિવસે, પણ જ્ઞાની ગુરુ દાદા ભગવાન બોલતા નથી હોતા, બોલતા નથી હોતા. પણ એ મને એવું લાગે છે કે એક લોકો કમસે કમ જ્ઞાન લીધા પછી અને જ્ઞાની સમર્પિત થયા પછી કમસે કમ આ ત્રણ દિવસે પણ મિનિમમ હાજરી આપે તો ઇટ ઇઝ બેટર ફોર હિમ. આ એંગલ થી એમને આ વાત કરી હોય એવું હું માની શકું. લોકો વધારે લાભ લે એના આધારે એમને આ રીતનું સુંદર રીતે મહાત્માના એન્કરેજમેન્ટ માટે અને મહાત્માના બેસ્ટ વિશેષ માટે શુભેચ્છા માટે આવું સ્ટેટમેન્ટ નીકળીએ એ માટે પ્રોટેક્શન આપજો. અને આત્મા વિશે થોડુંક આજે થોડુંક આત્મા વિશે થોડુંક કહેશો. અમારે કેવી રીતના એમને ઓળખવો, ઓલ ધ ટાઈમ અમારા લક્ષમાં જ રહી કે હું આત્મા જ છું, કારણ કે એ ચુકાઈ જાય છે એ માટે. એની સિમ્પલ ચાવી આપું છું, આત્મામાં જ રહેવાની સિમ્પલ ચાવી આપું છું કે મન વચન કાયા અને પાંચ ઇન્દ્રિયોથી અનુભવાતા કોઈ પણ સંજોગોમાં આપણા વિઝનમાં હોવું જોઈએ કે આ મન વચન કાયાના સંજોગો અને પાંચ ઇન્દ્રિયોથી અનુભવાતી પૂરી વિશ્વ એનું સેન્ટર પોઈન્ટ આત્મા જ છે. આત્મા નથી તો કશું નથી, બરાબર છે. આત્મા નથી તો શરીર નથી, આત્મા નથી તો ઇન્દ્રિય નથી, આત્મા નથી તો દુનિયા નથી. માટે બધાનું રૂટ કોઝ આત્માની હાજરી છે. એટલે આપણી દ્રષ્ટિ કોઈ પણ દિવસ આ દુનિયાને જોતી હોય, જાણતી હોય, સમજતી હોય તો આપણા લક્ષમાં રહેવું જોઈએ કે હું છું, તો પછી આ દુનિયાને જોનારો, જાણનારો અને સમજનારો પ્રતિષ્ઠિત આત્મા પણ છે, પ્રકૃતિ પણ છે અને સંજોગો છે. પણ હું નથી તો પ્રતિષ્ઠિત આત્મા એ નથી, પ્રકૃતિ એ નથી અને સંજોગો નથી. માટે આ દુનિયાના કોઈ પણ સંજોગોમાં મારા અસ્તિત્વ વગર કશું શક્ય નથી, ત્યાંથી આપણું વિઝન સ્ટાર્ટ થવું જોઈએ. બરાબર. પછી સેકન્ડરી આવે કુદરતી રચના, પણ પહેલું હું છું તો પછી કુદરતી રચના જોવાનું આવે. કુદરતી નથી તો કુદરતી રચના કોણે જોવાની, કોના પ્રકાશમાં જોવાની? એટલે કે બધામાં સેન્ટર પોઈન્ટ આત્મા જ આવે. સ્વામીજી આત્મામાં રહેવા છે ને, સત્સંગમાં બંધ થઈ ગયું હતું, ચાલુ હતું ને બંધ થઈ ગયું હતું, તો અંદર થી બહુ દુઃખ થયું કે મારે સત્સંગ સાંભળવાનો હતો, તો કુદરતી રચના કુદરતી રીતે બધું અંદર ગોઠવું કે આ સંજોગ મારે નહીં હોય, આ આવું થયું. ભૂલ ના હોય એ બની શકે, પણ એના ઉદયમાં ભૂલ ના હોય એ તો પોસિબલ જ નથી, ઉદય આવે જ નહીં ને. માટે ગભરાવવાની સહેજ પણ જરૂર નથી. હા, ખૂબ ખૂબ પ્રગતિ કરો. હા, જય સચ્ચિદાનંદ. ઉકલી રહી છે, આવું પહેલા તમારું દર્શન ક્લિયર કરો. ઉકલી રહી છે પહેલી વસ્તુ. બીજી વસ્તુ,
ઉકલી રહેલી પ્રકૃતિના કોઈ પણ ભાગમાં મારે ઊંડા ઉતરવું નથી, કારણ કે કુદરતી રચના છે. ત્રીજી વસ્તુ, જે પ્રકૃતિ ઉકલી રહી છે એનાથી મુક્ત એવો હું શુદ્ધાત્મા છું, અને પ્રકૃતિનું ક્રિએટર ઓપરેટર ડિસ્ટ્રોયર એ તૈડે કુદરત છે. માટે એ કઈ રીતે વર્તે છે એ હાલ મારા કન્સર્નમાં આવતું નથી. આવું ક્લિયર દર્શન જો હોય તો આપણને પ્રકૃતિની એક પણ અવસ્થાની પ્રતિષ્ઠિત આત્મા અને પુરુષાર્થ વાળા ભાગમાં અસર થાય નહીં. પણ આપણે પ્રકૃતિના ભાગમાં કોઈ પણ એંગલ થી ભળી જઈએ છે, માટે આ પઝલ ઉત્પન્ન થાય છે. સાચી વાત છે, પણ આ લાલચ સંસારની વસ્તુઓ છે, ભાવ અને વિભાવ માંથી બહાર નથી નીકળી શકાતું. તમારે અથવા તો આપણે બધાએ એવા સંજોગો નથી લાયા કે રામ અને કૃષ્ણની જેમ મહાભારત કરવા પડે કે મહાવીરની જેમ ઘર પરિવાર છોડવા પડે, એવા કઠોર સંજોગો લાયા નથી કે જેની અંદર મહાભારતનું યુદ્ધ કરવું પડે, અથવા તો સીતાને છોડાવવા માટે રાવણ સાથે યુદ્ધ કરવું પડે અને લાખો લોકોની હિંસા કરવી પડે, અથવા તો મહાવીરની જે ઘર બહાર છોડવું પડે 42 વર્ષ સુધી. આવા સંજોગો તો આપણે લાયા નથી, અને માટે આપણે એવા એવા કપરા સંજોગો છે એવું કહી ના શકાય. પણ આપણને જે સંજોગો છે કપરા એટલા માટે લાગે છે કેમ કે આપણે તન્મયાકાર થઈને સમજવા માંગીએ છીએ. ત્યારે કુદરત કહે છે તું તન્મયાકાર થાય છે એ તારી ભૂલ છે, તારે જેની સાથે લેવા દેવા નથી, જેનો તું નિષ્પક્ષપાતી ભાવે જ્ઞાતા દ્રષ્ટા છું એની અંદર તું ઇન્વોલ્વ થઈ જાય છે. એટલે તારાથી જુદો ભાગ છે એનો બોધો તને લાગે છે, જે હોવો જોઈએ નહીં. પણ આ અનંત જન્મનું કે અનંત ભવનું જે ઘૂંટેલું ને વીટેલું છે એ મને આગળ આ વસ્તુથી બહાર નથી નીકળવા દેતું, એ જ અર્થ થયો ને આનો? ખાલી બિલીફ થી તમે અટકેલા છો, એનાથી રોંગ બિલીફ થી અટકેલા છો, સંજોગો થી અટકેલા નથી. સંજોગો તો આપણા એટલા ભયંકર અને મુશ્કેલી વાળા છે જ નહીં, બધા સંજોગો બેરેબલ છે. પણ આપણી બિલીફ એવી સ્ટ્રોંગલી નેગેટિવલી વાત કરે છે કે જે પ્રકૃતિ સાથે જોડાઈ ગઈ છે. આપણને પોતાને પોતે શુદ્ધાત્મા પદ અને શુદ્ધાત્મા પદની અનંત શક્તિઓ અનંત જ્ઞાન વાળો છે એ આપણું પોતાનું કાયમનું અને સ્વાભાવિક પદ છે. એની સાથે આપણે પ્રકૃતિમાં રહેલી જે કુદરતી રચના છે એમાં કોઈ પણ એંગલ થી ભળી જઈએ છે અને પછી પ્રકૃતિનો બોજો આપણને લાગે છે, જે લાગવો જોઈએ નહીં પણ લાગે છે, કારણ કે ભળી જઈએ છે. અને બીજો એક સવાલ છે, મેઇન વસ્તુ અમને સંસારી જીવોમાં, જો કે બધા જ છે સંસારી એવું નથી, પણ એ વસ્તુ છે કે હરવું ફરવું મજા લેવી આ તે બધું જ હજી અંદર એની અંદર અંદરનું કોઈ આંતરિક મન કેમ એમાં સપોર્ટ આપે છે કે એ કરવું છે હજી એક્ચ્યુઅલી એમ છે કે એવું કાંઈ કરવા જેવું નથી, એટલે બંને દ્વંદ્વમાં ફસાઈ જઈએ છીએ. હરવું ફરવું મજા લેવી જીવવું ભેગા મળવું હજી તો અપેક્ષાઓ આ બધી વસ્તુઓ હજી ખતમ થતી જ નથી, એટલે એમાં શું થાય છે ખતમ કરવા જઈએ છે ને નથી થતી, એવું બધું બંને વચ્ચે બહુ પીસાવાય છે. આમાં તમારે ખાલી સમજણ બદલવાની છે, જે પ્રકૃતિ સ્વભાવથી ખતમ થઈ રહી છે આયુષ્ય કર્મની સાથે એને ખતમ કરવાની મહેનત કરવા કરતા એનાથી મુક્ત રહેવાની મહેનત કરવી આસાન અને એના પરિણામ પણ સારા છે. તો એનાથી મુક્ત કેમ રહેવું એ થોડુંક બતાવશો? એનાથી મુક્ત રહેવાનું સિમ્પલ છે, કારણ કે એ જળ છે ને આપણે ચેતન છે, બંને એક કેવી રીતે હોઈ શકીએ? જળની જળના ક્રિએટર ઓપરેટર ડિસ્ટ્રોયર કુદરત છે. અવાજ જરાક નથી સંભળાતો બરાબર. હા, વચ્ચે કોઈનો વિડિયો ચાલુ થઈ ગયો છે. મ્યુટ કરજો, હમણાં અનમ્યુટ ના કરશો, અવાજ આવે એટલે. મેઈન આ વસ્તુમાંથી બહાર નીકળવું છે એમ, પણ હજી નીકળવા માટે આજુબાજુના જે સંબંધો છે, સગા સંબંધી ભાઈ બહેન જે કાંઈ હોય, એ લોકોનું જીવનને આપણું જીવનને અલગ કરવા માટે જે મહાવીર એકલા નીકળી ગયા હતા, પણ આપણામાં એ હિંમત નથી
કે હું એકલી થઈને એટલો પુરુષાર્થ કરું કે બધાથી અલગ થઈ જાઉં એમ, કેમ કે અલગ થશું નહીં ત્યાં આપણા ત્યાં સુધી આ રસ્તો આગળ વધવાનો નથી. આપણે બધાથી અલગ જ છીએ. તમે આ તમારા મન વચન કાયાથી મુક્ત રહ્યા એટલે બધાનાથી અલગ છો. પછી મન વચન કાયા સાથે તમારી સાથે ક્યાં હિસાબ છે? જે મન વચન કાયા સાથેનો જે હિસાબ છે ને, એ હિસાબ એવું લાગે છે કે જાણે એ મારો હિસાબ છે અને એનાથી હું અંદર ઓર ઘૂસી જવા. કદાચ આવી પરિસ્થિતિ બધા જીવોની હશે. એટલે હું કહું છું, ખાલી તમારે ભ્રાંતિ તોડવાની જરૂર છે. સંજોગો બદલવાની જરૂર નથી અને સંજોગો કોઈનાથી બદલી શકાતા પણ નથી. પણ બદલવાની મહેનત કરવાથી લોડ પડે છે. એના કરતા સંજોગોથી મુક્ત રહેવું આસાન છે, કારણ કે આપણે મુક્ત છીએ. મુક્ત રહેવાનો જે તમે કહો છો ને, પ્રકૃતિથી મુક્ત રહેવાનો જો રસ્તો મળી જાય ને, તો એક મોટામાં મોટી ચાવી મળી જાય શરૂઆત કરવાની. હા, એટલે પણ સંજોગોથી આપણે મુક્ત છે. મેં પહેલા પણ તમને અનેક વખત સત્સંગમાં કહેલું છે કે મન વચન કાયા એ એનો ક્રિએટર, એને ઉત્પન્ન કરનારો, એને ચલાવનારો આ બધું કુદરત છે. આજે આપણા મન વચન કાયા પંચ મહાભૂતોના બદલા છે, એ પણ કુદરતના છે. આ મન વચન કાયાને ચલાવવા માટે હવા પાણી ખોરાક, એ પણ કુદરત આપે છે. કર્મ ભોગો અને સંજોગો પણ કુદરત આપે છે. છેલ્લે શ્વાસ બંધ પણ કુદરત કરે છે. તો તમારી પાસે શું છે બોલો, તમારી પાસે શું છે? કઈ જ નથી, એક આદત પડી છે ને. જેમને એક કે આદત તોડવી, હા હા, આદત તોડવી એ અઘરી પડે છે. આદત તોડવી એ દ્રષ્ટિનો વિષય છે, મન વચન કાયાનો વિષય નથી, એમ કહું છું. હા, એ વાત બરાબર છે. બાકી રામ કે કૃષ્ણ કે એ લોકોને જે સંજોગો આવ્યા એના તો 0.1 પણ નથી. પણ છતાં સુખ દુઃખ નથી, પણ સુખ એમાં લેવામાં, સંસારમાં લેવામાં એક વિચાર આવે છે, અનંત જન્મથી આવા સુખો આગળ પાછળ લીધા રાખ્યા તો પરમ સુખ ક્યારે મળશે એનો વિચાર બહુ આવે છે. માનેલા સુખ ને સુખ માનીએ છે એ તો મોટી ભ્રાંતિ છે. હા, એ ભ્રાંતિ તોડવી છે. એ ભ્રાંતિ તોડવી પડશે. તમને એટલું તો ખબર હોવી જોઈએ કે તમારી પાસે 50 કરોડ રૂપિયા હોય, 5 કરોડ નો બંગલો હોય, 2 મોટી 4 ગાડીઓ હોય, નોકર ચાકર હોય, હસબન્ડ વાઈફ છોકરા બધા હોય, પણ બધું હોવા છતાં આત્મા ના હોય તો તમારી કોઈ વેલ્યુ નથી. એ તમને ખબર હોવી જોઈએ. ઈ ખ્યાલ આવે છે, પણ ઈ વ્યવહારિક રીતે રોજિંદા જીવનમાં આપણે નાખવું હોય છે ને, એમાં પ્રોબ્લેમ થાય છે. બસ આત્માને આધારે આ બધું છે તો પછી આ બધું આપણને કઈ રીતે નડે? કારણ કે એ તો આપણે છે જ નહીં, આપણા આધારે છે, એના આધારે આપણે નથી. બસ એ જ વિચારવાનું, એમ જ ને, એ એક જ ચાવી લગાડવાની દરેક ટાઈમે, આ જ ચાવી લગાડવાની. કોઈ પણ એક ચાવી આપી દો ને કે આખો દિવસ ઘુમાડ્યા જ રાખીએ, કે જેનાથી જડ મન પણ એને અંતરાય જાય એનાથી. બસ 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 બસ, બરાબર છે, બરાબર. જડ મન છે ને એને, આપણા જ મનથી આપણે પરેશાન છીએ, આપણને બીજું કોઈ પરેશાન નથી કરતું. હવે હું કહું છું મને કોઈ બીજાની પરેશાની નથી, મને હું જ પરેશાન કરું છું, તો એનો રસ્તો તો મારે પોતે જ કાઢવો પડશે ને. પરેશાની જે હકીકતની પરેશાની છે જ નહીં, કારણ કે હકીકતની પરેશાની હોય જ નહીં, કારણ કે તમે પ્રકૃતિ નથી. પણ તમારી બિલીફમાં અજ્ઞાનતાને કારણે તમને એવું લાગે છે કે મારું મન આવું કહે છે, મારી વાણી આવી બોલે છે, મારું વર્તન આવું થાય છે, મારા સંજોગો આવા છે. આ તો ભ્રાંતિ છે, ને ભ્રાંતિ બિલીફ સ્વરૂપે છે, સંજોગ સ્વરૂપે નથી. સંજોગો તો ઉદય કર્મ છે, પણ સંજોગોમાં તમારી જે રોંગ બિલીફની ભ્રાંતિમાં તમે ભળી જાઓ છો, બસ ત્યાંથી ઉપાધિ શરૂ થાય છે. હા, એ વાત સાચી છે, સાવ સાચી વાત છે. હવે રસ્તો એમાંથી જ કાઢવાનો છે, ને હવે રસ્તો કાઢીએ જ છૂટકો છે એવું વિચારું છું. તમારા આશીર્વાદ અથવા કોઈ જ્ઞાની પુરુષની કોઈ વાત મારા અંદર એટલી ઘૂસી જાય કે મને આખો આ સંસાર સાગરને બદલે પાર થઈ જાય. કોઈ પણ વસ્તુની આપણને ડિગ્રી
કોઈ પણ વસ્તુની આપણને ઉપાધિ મળે ને એને ઇંગ્લિશમાં ડિગ્રી કહેવાય અને ગુજરાતીમાં ઉપાધિ કહેવાય. આપણે જન્મ્યા ને ત્યારથી આપણને નામ મળ્યું એ પહેલી ડિગ્રી, એટલે પહેલી ઉપાધિ શરૂ થઈ. પછી હું છોકરો છું છોકરી છું એ બીજી ઉપાધિ શરૂ થઈ. પછી આના આનો પછી આનો દીકરો છું દીકરી છું એ બીજી ઉપાધિ, આનો ભાઈ છું બેન છું આ બધી ઉપાધિઓ શરૂ થઈ. પછી એ ઉપાધિઓના કારખાના શરૂ થઈ ગયા, જોઈએ ઉપાધિ પોઈન્ટ તમે કીધો ને એ જ પોઈન્ટ સાવ સાચો છે. અંદર થી સમાધિ મેળવવી છે, પણ આ બધા કારખાનાઓની ઉપાધિમાં ઘૂસીએ છીએ, એ ઘૂસવાનું નથી ને એ શીખી જવું છે. પણ હવે મારા માટે એવું કે છે કે ઉપાધિના સમુદ્રની અંદર તમારે આ વિજ્ઞાનનું એવું કવચ ઓઢી લો કે જેથી તમને ઉપાધિ ઉપાધિ સ્વરૂપ ના લાગે, કારણ કે તમે પોતે મૂળ રૂપે તો સમાધિ સ્વરૂપ જ છો. સ્વામીજી આશીર્વાદ અથવા તો ભાવના એવી કરું છું ને એવું તમારું કઈક શું કહેવાય તમારું પરમાણુ કેમ જન્મદિવસ કરતા વધારે ને એ શું કહેવા માંગે છે એની પાછળ? જન્મ દિવસ એટલે કે જે દિવસે મને ભાન થયું કે હું શરીર નથી પણ હું આત્મા જ છું, એટલે કે વ્યવહારથી ભલે હું શરીર હોઈ શકું છું પણ ખરેખર અથવા તો નિશ્ચયથી હું શુદ્ધ આત્મા છું, એવું જે ક્ષણે તમને ભાન થયું તે ક્ષણે જન્મ દિવસ થયો, એટલે કે તમારું ભાનની શરૂઆત થઈ. પણ એ ભાન કેવું છે? હવે તમને પરમેનન્ટ રહેશે, આ બોડી ખલાસ થઈ જશે તો તમારું ભાન જવાનું નહીં, કારણ કે તમે પરમેનન્ટ છો, બોડી પરમેનન્ટ નથી. પણ એ અજન્મનું જે ભાન છે એની જાગૃતિ છે એની અવેરનેસ છે, એ વારંવાર માણસ પોતે દેહાધ્યાસથી દેહાધ્યાસમાં ઇન્વોલ્વ થઈને ચૂકી જાય છે. માટે આપણે પોતે જાગૃતિ એટલી જ રાખવાની છે કે ગમે એવા દેહના સંજોગો આવે પણ આપણે મુક્ત હતા મુક્ત છીએ અને મુક્ત જ રહેવાનું છે, એ આપણો પોતાનો સ્વભાવ છે. આપણે આપણો સ્વભાવ ન છૂટે એવી હે પરમાત્મા અમને બધાને શક્તિ આપો. અને પ્રકૃતિ તો કુદરતના તાબામાં છે, આપણે માનીએ કે ના માનીએ એનો કંટ્રોલર તો કુદરત છે. ના માનો તોય કંટ્રોલર કુદરત છે, માનો તોય કુદરત કંટ્રોલર છે, નથી માનતા એ આપણી અજ્ઞાનતા છે. ચોક્કસ ચોક્કસ એવું છે. બીજો પ્રશ્ન હતો કે પર્યુષણ 2018 ના સત્સંગમાં સાંભળ્યું કે તમારે ટ્રાન્ઝેક્શન વાઇઝ ઉપયોગ કરવાનો, તો મને ટ્રાન્ઝેક્શન ની સમજણ ના પડી કે ટ્રાન્ઝેક્શન વાઇઝ કેવી રીતે ઉપયોગ ગોઠવવાનો. ટ્રાન્ઝેક્શન વાઇઝ એટલે ઉદય કર્મ વાઇઝ, તમારે જેવો ઉદય આવે એમાં તમારે આ વિજ્ઞાન ગોઠવવાનું. કે ધારો કે કોઈ આપણને માન આપે છે, તરત ખ્યાલ આવે છે કે હું શુદ્ધાત્મા છું અને માન જે આપે છે અથવા તો જેને માન મળે છે એ બંને કુદરતી રચના છે. પછી કોઈ અપમાન આપે એ વખતે પણ હું શુદ્ધાત્મા છું અને અપમાન આપનારો અને અપમાન સ્વીકારનારો એ બંને કુદરતી રચના છે. આવી રીતે કુદરતી રચના ને શુદ્ધાત્માનો ઉપયોગ બધા જ સંજોગોમાં ટ્રાન્ઝેક્શન વાઇઝ કરો, જેને કારણે જે અજ્ઞાનના સંજોગો ઉકલી રહ્યા છે એ નવા વિટાય નહીં અને તમે એનાથી મુક્ત રહી શકો વિજ્ઞાનના ઉપયોગથી. તો ક્ષણ ક્ષણની વર્તમાનતા રહે, ક્ષણે ક્ષણે વર્તમાનતા રહે આમાં તો. ક્ષણે ક્ષણે જોઈએ પણ તમને લોકોને કેવું લાગે છે કે ક્ષણે ક્ષણે જાગૃતિ એટલે બહુ ભારે છે? મને એટલે આમાં શું થાય કે સાયન્ટિસ્ટ કોને કહેવાય કે જેની પાસે બે એંગલ એટ એ ટાઈમ હોય એને સાયન્ટિસ્ટ કહેવાય. એક એંગલ હોય એને રિલેટિવ સત્ય વાળો કહેવાય, એક એંગલ એટલે રિલેટિવ સત્ય, બે એંગલ એટલે શું? એમ આપણને બધાને અનંત અવતારના અભ્યાસથી અજ્ઞાનની જાગૃતિ ક્ષણે ક્ષણે રહે છે, ત્યાં વાંધો નથી આવતો. પણ વિજ્ઞાનની જાગૃતિ ક્ષણે ક્ષણમાં વાંધો આવે છે, એવું કેમ હશે?
તો કે પેલો અનાધિકાળ નો અભ્યાસ છે એટલે આપણે લોડેડ લાગતું નથી. બરાબર બરાબર છે. અને આ ક્ષણ ક્ષણ ની વર્તમાનતાથી અલકાબેન છું એ ભૂલાતું નથી. ક્ષણે ક્ષણે યાદ રહે છે, વગર મહેનતે યાદ રહે છે. સાચી વાત, સાચી વાત. યસ, હું અલકાબેન ની મુક્ત એવો શુદ્ધાત્મા છું એ જ જ્ઞાની પૂરી દ્રષ્ટિ આપી એ વારે વારે ચૂકી જઈએ છે. કેમ? કારણ કે આપણા ઉપયોગની અભ્યાસની અનુભવની કચાસ છે. બરાબર બરાબર. અને ત્યાં જ આપણે દ્રષ્ટિ પરિપક્વ કરવાની છે, ક્રિયામાં તો પરિપક્વ કરવાની જ નથી. એટલે ટ્રાન્ઝેક્શન વાઇઝ ઉપયોગ ગોઠવીએ એટલે મનના સંયોગો પર જઈએ આપણે, અને મનના સંયોગોની સામે ઉપયોગ ગોઠવીએ, ટ્રાન્ઝેક્શન વાઇઝ ઉપયોગ થાય તો બહુ બહુ ફેર પડી જાય છે એનો. એ બરાબર છે વાત? અચ્છા બરાબર. જય સચિદાનંદ. એ જાગૃતિ છે અત્યારે. અત્યારે આપણું જે ભાવમન છે ને એ ભાવમન પુરુષાર્થ કરે છે. પ્રતિષ્ઠિત આત્મામાં જે ભાવમન છે એ ભાવમન ની અંદર જે બુદ્ધિ સમ્યક થયેલ છે એનો ઉપયોગ આ ભાવમન દ્વારા થાય છે. સમ્યક બુદ્ધિ નો ઉપયોગ, અને મિથ્યા બુદ્ધિ નો ઉપયોગ પણ થતો હતો એ વખતે ભાવમન થી થતો હતો, પણ એ ભાવમન મિથ્યા બુદ્ધિ વાળું હોવાથી સંસાર ભણી ખેંચ્યું હતું. હવે આપણી સમ્યક બુદ્ધિ છે એ આપણું સમ્યક બુદ્ધિ થી તૈયાર થયેલું મન જે છે એ આત્મા ભણી ખેંચે છે, અને આ જગતને કુદરતી રચના સમજવા આપણને પ્રેરે છે. એટલે જગતની રિલેટિવ સત્યની અવસ્થાઓમાં ઊંડા ઉતરવાનું આપણને ના પાડે છે. જબ ભારી સંયોગ આતે તો લાઇટ નહીં રહે પાતે, લાઇટ નહીં રહે પાતે ઓર ક્રાંતિ નહીં ટૂટતી ઓર માન અપમાન સે ઉપર નહીં હો પાતી. યે થોડા ઓર ઉપર નહીં સમજ આ રહા કૈસે કરું. आपको समझने में थोड़ा समय लगेगा क्योंकि हमारा देहाध्यास अभी जितना पतला होना चाहिए वो नहीं हुआ है, और इसीलिए प्रकृति की परिणाम वाले अवस्था की इफेक्ट, कुदरती रचना की इफेक्ट हमारे ऊपर, हमारे ज्ञान दर्शन के ऊपर हावी हो जाती है, और इसीलिए हमारा ज्ञान दर्शन अनस्टेबल हो जाते हैं. ऐसा नहीं कि शुद्ध ज्ञान दर्शन नहीं है, मगर शुद्ध ज्ञान दर्शन का हम उपयोग करने की क्षमता जो हमारी होनी चाहिए वो इतनी क्षमता नहीं होने के कारण हम इतना उपयोग नहीं करते हैं, तो प्रकृति की जो असर है वो हमारे पर हावी हो जाती है. फिर थोड़े समय के बाद तो मालूम होता है मैं शुद्ध आत्मा हूँ और ये कुदरती रचना है. बराबर के नहीं? नहीं, ये सब समझ आता है, ये ज्ञान भी आ रहा होता है उस टाइम समझ भी पर मन लाइट नहीं होता और खुश नहीं रहता, फिर ये बड़ी गड़बड़ है. लाइट और खुश रहना, जब एक बार पता चल गई ये कुदरती रचना है, ये अटल है, ये होएगा जैसे हो रहा है होएगा, फिर खुश क्यों नहीं रह पाते हम? खुश भी तो रहना चाहिए ना, लाइट भी तो रहना चाहिए ना. मैं क्या कह रहा हूँ समझ गया. देखो सिंपल बात ये है कि हमारे मन के अंदर हमारा जो ज्ञान दर्शन है, जो चित्त का स्वभाव, वो ज्ञान दर्शन का उपयोग जितना शुद्ध रहेगा इतना मन भी शांत और स्थिर रहेगा, और वो अपने आप निर्विकल्पी बन जाएगा. जहां तक हमारा जो ज्ञान दर्शन का जो उपयोग है, हाँ जी, थ्रू अवर बुद्धि, वो उपयोग में गलती हो जाती है, और उसी लिए उस समय हम ज्ञान दर्शन जो शुद्ध है उसके बजाय जो रिलेटिव सत्य का ज्ञान दर्शन जो उदय कर्म के अधीन है उसमें जुड़ जाते हैं. हाँ जी, ये भी समझ है. मेरे को ऐसे लगता है कि मैं मान अपमान से ऊपर नहीं हो पाती, वो भ्रांति नहीं तोड़ पा रही. वो
मगर मान अपान तो प्रकृति की बात है ना, आत्मा में तो मान अपान नहीं होता है। समझते हुए भी नहीं हो पा रहा, ये भी यही तो मेरे को दुख लग रहा है। यही तो, जहां तक आपको अपमान का डर है या तो मान की भीख है, वहां तक तो ये या रोग रहेगा। न मान की अपेक्षा है और न ही अपमान का डर है, ये सब प्रकृति का ही, ये सब प्रकृति का ही खेल है और ये प्रकृति का ही हिसाब के रूप में मिलता है। इसमें हमको डीप में जाने की कोई आवश्यकता नहीं है। मान अपमान तो आएंगे, ऐसा नहीं कि नहीं आएंगे, मगर वो प्रकृति का सब्जेक्ट है, हमारा सब्जेक्ट नहीं है। आज कोई व्यक्ति मान देगी तो प्रकृति को देगी, अपमान करेगी तो प्रकृति का करेगी। और हम मन वचन काय से मुक्त ऐसा शुद्ध आत्मा है और मन वचन काय की अवस्था मात्र कुदरती रचना है, तो फिर मान अपमान रहा कहाँ पुरुषार्थ में? लाइट नहीं हो पा रही, नहीं हो पाते, और डीप नहीं जाके भी लाइट नहीं हो पाता, स्थिर ऐसे बिल्कुल ऐसे लगता है बस चुप होके साइलेंट हो जाते, ऐसे हो जाता है। तो खुश होना चाहिए ना, ये तो सारे कर्म कट गए, ये सब हो गया, खुश होना चाहिए ना। एक जो आत्मा में खुशी है वो तो बिल्कुल भी महसूस नहीं होती ना, फिर वैसे चुप होके एक्साइट हो जाते। इसीलिए मैंने कहा ना कि अभी हमको, अभी हमारा पुरुषार्थ देहाद्यास से मुक्त होना है और देहाद्यास को खत्म करना है, और देहाद्यास ही हमारे लिए अज्ञान वो सेंटर पॉइंट है, तो इसको खत्म करना हमारे लिए प्राथमिकता है। अभी आत्मा का आनंद लेना वो प्राथमिकता नहीं है, सिर्फ आत्मा का निश्चय पक्का करना वो हमारी प्राथमिकता है, और देहाद्यास को जोड़ना विथ रॉन्ग बिलीफ ये हमारी प्राथमिकता है। ठीक है, ठीक है, ठीक है, समझ आ गई, अब समझ आ गई। थैंक यू।